इंद्रियः ज्ञानं लब्धा परां शान्तिं अचिरेणाधिगच्छति। જે મનુષ્ય દિવ્ય જ્ઞાનથી સમર્પિત થયેલો છે અને જેણે પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે અને તે પ્રાપ્ત કર્યા પછી તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે. अज्ञः च श्रद्धानश्च संशयात्मा विनश्यति नायं लोकोऽस्ति न परो न सुखं संशयात्मनः। પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધાવિહીન મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે, તેઓ ભગવત ભાવના પામતા નથી. તેમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિઓ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં. योग संन्यस्त कर्माणं ज्ञान अग्निच्छन्न संशयम् आत्मवन्तं न कर्माणि निमग्नन्ति धनंजय। હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળોનો ત્યાગ કરીને ભક્તિ યોગમાં કર્મ કરે છે અને જેના સંચય દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે, તે વાસ્તવ સ્વરૂપમાં સ્થિત હોય છે. આમ તે કર્મ બંધન દ્વારા બંધાતો નથી. तस्मात् अज्ञान संभूतं यत्थं ज्ञानासीनात्मनः छित्त्वेनं संशयं योगम् आतिष्ठ्योत्तिष्ठ भारत। માટે અજ્ઞાન વશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાનરૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત, તું યોગારૂપ થઈને ઉઠ અને યુદ્ધ કર. इति चतुर्थ अध्याय संपूर्ण। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा हरे कृष्णा। हरे कृष्णा। थैंक यू सो मच आरती माताजी, जिग्नेश दरबारजी. खूब सुंदर श्लोक નું પઠન થયું આરતી માતાજી આજે, અને અનુવાદ પણ તમે સુંદર લીધો. હરે કૃષ્ણ. જિગ્નેશ દરબારજી, તમે બંને આટલા બિઝી શેડ્યુલમાં સવારે 7:30 વાગ્યા પહેલા તમે સેવા આપો છો, ખૂબ આનંદ થાય છે અને હું તમારો બંનેનો ખૂબ ખૂબ આભારી છું. શ્રી શ્રી રાધા ગોવિંદજી તરફથી હું તમારો આભાર વ્યક્ત કરું છું. હરે કૃષ્ણ એવરીવન. તમે બધા પણ અત્યારે સમય કાઢીને જોડાઈ ગયા છો 8 વાગ્યા પહેલા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ આરતી માતાજી, બેલા માતાજી, મીનાબેન રાવલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ભરતભાઈ પંડ્યા, દીક્ષિતા શાહ માતાજી, હરિઓમ, દિનેશભાઈ કોસિયા, જિજ્ઞા સંઘવીજી, મિહિર ભોજાણીજી, ઘણા બધા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રીતિ નાકરજી, સ્વાતિજી, સરોજજી, રીટા દવેજી, નીતાબેન દવેજી. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. તમે બધા પણ શ્લોક પઠનમાં આગળ આવો તો શ્લોક ધીમે ધીમે આવડશે. જો કે ગ્રેજ્યુઅલ પ્રોસેસ છે, તમને બધાને એમ થાય સંસ્કૃત આવડતું નથી, પણ જો તમે શ્લોક પઠનમાં હાજર રહેશો અને શ્લોક સાંભળશો તો તમને ધીમે ધીમે શ્લોકો આવડશે. અને બીજું એ કે અનુવાદ માટે કંઈ બહુ લાંબુ શીખવાની જરૂર નથી. ગુજરાતી વાંચવાનું છે જોઈને, તો તમે બધા અનુવાદની સેવા માટે પણ આગળ આવી શકો છો. જે લોકોને રસ હોય, ઇન્ટરેસ્ટ હોય, એ લોકો મને પર્સનલ મારા મોબાઈલ ઉપર કોન્ટેક્ટ કરે તો આપણે એક ટાઈમ ટેબલ બનાવતા હોઈએ છીએ કે કયા દિવસે કોણ શ્લોક લેશે અને કોણ અનુવાદ લેશે. બરાબર? તો પ્રભુજી. યસ માતાજી, બોલો ને. અનુવાદ માટે કેજો જરૂર હોય ત્યારે. યસ, શ્યોર. હું તમારું નામ છે ને જ્યાં જ્યાં જગ્યા ખાલી છે ત્યાં તમારું નામ લખી દઉં, એવું કરું. બરાબર? ટાઈમ ટેબલમાં પછી તમને મોકલાવી દઈશ ટાઈમ ટેબલ. બરાબર? તો તમે આગળ આવો. અનુવાદની સેવા, શ્લોક પઠનની સેવા. પછી કેવું થાય કે ધીમે ધીમે તમને શ્લોક પઠન સારું આવડશે તો આપણે ઇસ્કોન બેંગલુરુ તરફથી એક સુંદર મજાનું આયોજન થાય એકાદશી ઉપર એક સાથે 700 શ્લોકોનું પઠન થાય, એક સાથે કન્ટિન્યુઅસ. બરાબર? 18 અધ્યાય અને 18 અલગ અલગ ભક્તો હોય છે, જેને આવડતું હોય શ્લોક વાંચતા, પઠન કરતા સુંદર, તો એ લોકોને એમાં સિલેક્ટ કરતા હોય છે અમે, અને પછી તમને ત્યાં ચાન્સ મળતો હોય છે શ્લોક પઠન કરવા. સુંદર અવસર છે. તમે જુઓ તો ઝૂમ ની અંદર ઘણી વાર તો હજારો માણસો જોઈન થાય. ઘણી વાર યુટ્યુબ લાઈવ ની અંદર જવું પડે, ઝૂમમાં ફૂલ થઈ જાય, તો યુટ્યુબ લાઈવમાં પણ આપણું ચાલુ હોય છે. તો તમે પણ ધીમે ધીમે આગળ આવો
શ્લોક પઠન કરો, કારણ કે ભગવાનની ભાષા છે, દેવી વાણી છે. જો આપણે આપણા કહેવાય ને કંઠથી બોલવાની ટ્રાય કરીશું તો ધીમે ધીમે આપણને આવડશે અને આપણને ઘણી બધી શુદ્ધતા ફીલ થશે. બરાબર. અને જે લોકોને એ નથી ફાવતું તો તમે એકાદશી ઉપર આવી અને સાંભળી શકો છો. એ પણ એક લાહવો છે. હરે કૃષ્ણ એવરીવન. હું એક રિમાઇન્ડર મૂકી દઉં છું ગ્રુપમાં. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તમે સમયસર જોઈન થઈ ગયા છો અને તમારું બધાનું હું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદજી તરફથી તમારું બધાનું સ્વાગત કરું છું. અને ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા, તમારું બધાનું અભિવાદન કરતા. કારણ કે લેવલ 1 માં એવું છે કે શરૂઆતમાં 1-2 દિવસમાં માણસોની ધીરજ ખૂટી જાય પાર્ટિસિપન્ટની. તો આપણે જોઈએ કે પહેલા દિવસે 50, 60, 70 પાર્ટિસિપન્ટ હોય અને લગભગ ત્રીજા ચોથા દિવસે લગભગ 20-25 પાર્ટિસિપન્ટ સ્કીપ કરતા હોય છે. અને એટલે મેઇન વસ્તુ શું છે કે ધીરજનો અભાવ જોવા મળે. ધીરજ રાખીશું તો આપણને ભગવાનનું જે દિવ્ય જ્ઞાન છે એ મળશે. અને આ તો ગુહ્ય જ્ઞાન છે. ભગવાન આગળ આપણને કહેશે. એટલું ઈઝી નથી કે તરત સમજાઈ જશે, પણ એક વખત લેવલ 1 કરીશું, બીજી વખત કરીશું, ત્રીજી વાર કરીશું, રિપીટ કરીશું, લેવલ 2 માં આવીશું. આપણે સાથે પઠન કરીશું, તમે રીડિંગ કરશો ભગવદ ગીતાનું ઘરે, આ બધું કરશો તો ધીમે ધીમે હૃદયમાં શુદ્ધતા આવશે, ચેતનાની શુદ્ધતા થશે તો ઓટોમેટિક ભગવદ ગીતાનું જ્ઞાન સમજાવવા મળશે. આજનું જે ચેપ્ટર છે એનું નામ છે દિવ્ય જ્ઞાન. ચેપ્ટર જેવું નામ છે એવું જ આપણે એની અંદરથી શીખવાનું છે. તો ફરીથી તમારું બધાનું સ્વાગત કરું છું. પાયલ હર્ષોરાજી, પૂર્વી જોગીજી, સીએ અજય થાનકીજી, ડોક્ટર દીપ્તિ, તમને હું કોસ્ટ બનાવું છું. અને દીપ્તિ પરમાર માતાજી, વેલકમ માતાજી, થેન્ક યુ ફોર જોઈનિંગ. ધર્મેશ કુમારજી, થેન્ક યુ ફોર જોઈનિંગ. ઘણા બધા જોઈન થઈ ગયા છે. યસ, તેજસ મેવાડાજી, હરે કૃષ્ણ તેજસ પ્રભુ. કેવી તમારી તબિયત કેવી છે તેજસ પ્રભુ? હવે બસ ડાયાલિસિસ માં આવે છું અત્યારે. તેજસ પ્રભુજી આપણા કોર્સની અંદર ઘણા સમયથી સેવા આપે છે. મોર્નિંગની બેચમાં એડમિન સેવા, કોર્સની સેવા આપે છે. અને એની જે શારીરિક જે સ્વાસ્થ્ય, એનું જે હેલ્થ છે એમાં એને ઘણા બધા અત્યારે પ્રોબ્લેમો ફેસ કરે છે, પણ છતાંય ભગવાનની સેવા છોડતા નથી. તો ખરેખર દંડવત ને પાત્ર છે. નહીતર માણસો કહેવાય ને કે સામાન્ય તાવ, શરદી, ઉધરસ જેવી બીમારી હોય તો પણ ભક્તિ છૂટી જાય. ઘણા બધા મેં એક્ઝામ્પલ જોયા છે, ભક્તિ છૂટી જાય. પણ તેજસ મેવાડાજી છે ખરેખર વંદનીય છે અને ભગવાન એની ખૂબ કસોટી લઈ રહ્યા છે અત્યારે. અને કહેવાય ને ભગવાનના જે પ્રિય ભક્તો હોય ને તો ભગવાન એની કસોટી હંમેશા લે. બધા એક્ઝામ્પલ જોઈ લો, જેટલા ભક્તો છે એટલા. મીરાબાઈ હોય કે નરસિંહ મહેતા હોય કે સુદામાજી હોય, ગમે તે ભક્તો લઈ લો. એટલે હંમેશા યાદ રાખો તેજસ મેવાડાજી ખાસ તો, કે જયારે જીવનનો કપરો સમય આપણો ચાલી રહ્યો છે તો સમજવું કે માયા છે એ આપણી પરીક્ષા લઈ રહી છે. કારણ કે જયારે આપણે ભગવાનની નજીક જવાની કોશિશ કરીએ ને તો ભગવાન છે એ એમ કે છે કે દેવી યસ્તામ ગુણમયી, બરાબર, મમ માયા તુરતે, મારી માયા અને પાર કરવી ખૂબ અઘરી છે. તો જયારે આપણે ભગવાનની નજીક જવાનો પ્રયત્ન કરીએ તો આપણે શુદ્ધ છીએ કે નહીં એ ચેક કરશે માયા. એટલે ભગવાન માયાને કે છે કે ભાઈ લેજો, આની પરીક્ષા કરજો, આ નજીક આવવાની કોશિશ કરે છે, ટકી શકે છે કે નહીં, બરાબર. તો બીમારી આવવી, પ્રિયજનોમાં ઘણી વખત પ્રોબ્લેમો થવો, મૃત્યુ થવું, અથવા લોસ થવો, ધંધામાં લોસ થવો, તો આ બસ આ એક જાતની પરીક્ષાઓ છે આ બધી. અને આ સમયે પણ જો આપણે ભક્તિમાં ટકી રહીએ તો જ આપણે માયાની સામે જે જંગ છેડેલો છે ને એમાં આપણે જીતીશું. ભગવાન કૃષ્ણને અમે પ્રાર્થના કરીએ છીએ તેજસ મેવાડાજી કે તમારી હેલ્થ જલ્દીથી સારી થઈ જાય અને આવી જ રીતના તમે ભક્તિમાં આગળ ટકી રહો. હરે કૃષ્ણ પ્રભુજી, થેન્ક યુ ફોર જોઈનિંગ. બધાનું સ્વાગત છે. ઘણા બધા પાર્ટિસિપન્ટ જોઈન થઈ ગયા છે. આપણે મંગળાચરણથી શરૂઆત કરી દઈએ આજના ચેપ્ટર.
હરે કૃષ્ણ. સ્લાઇડ મારી વિઝિબલ છે? હરે કૃષ્ણ. યસ સ્લાઇડ નથી આવી, સ્ક્રીન આવી ગઈ. સ્ક્રીન આવી રહી છે. આપણે સ્ક્રીન એટલે બધી સ્લાઇડ. ઓકે ઓકે. યસ પ્રભુજી. નાઉ વિઝિબલ. મંગળાચરણથી શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરીએ. બ્રોડકાસ્ટ એક મિનિટ. હા, શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ. ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરીએ. અર્જુનજીના આશીર્વાદ લઈએ. ભગવાનના શાશ્વત ભક્તો શ્રીલા પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ, પ્રભુ ધર્મેશ્વર કૃષ્ણદાસ, કેતન પારેખજી, પાર્થ પ્રભુ, સીમા માતાજી, ઘણા બધા ભક્તો છે. ભગવાનનું જ્ઞાન વહેંચવા માટે આ પૃથ્વીના ખૂણે ખૂણે અત્યારે ખૂબ અથાગ મહેનત કરી વંદન કરીએ. અને એમના જેવી ભક્તિ, હરે કૃષ્ણ, એમના જેવી ભક્તિ આપણને પણ પ્રાપ્ત થાય ભગવાનને પ્રાર્થના કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरे प्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवतम की जय. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. हरे कृष्ण. हरे कृष्ण. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ. બધાનું સ્વાગત કરું છું. તમે બધા સમયસર જોડાઈ ગયા છો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આજે આપણે ચોથું ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છીએ. પણ જે ચોથું ચેપ્ટર જે દિવ્ય જ્ઞાન છે ને, એ શરૂ કરતા પહેલા આપણે એક બીજો કન્સેપ્ટ સમજવાની આ જરૂર પડશે. જે પેલા આવી ગયા છે આ ક્લાસમાં, એ બધાને ખ્યાલ છે કે ચોથું ચેપ્ટર સમજતા પહેલા એક આપણે કાળનો કન્સેપ્ટ સમજવો જરૂરી બનતું હોય છે. કાળ, સમય. શ્રી કૃષ્ણ જિગ્નેશ દરબારજી, ખ્યાલ છે ને કાળ? હા, ખ્યાલ છે. યસ યસ. તો કાળને આપણે સમજવાની ખાસ જરૂર પડશે આજે. તો મારી સ્લાઇડ વિઝિબલ છે? લાઈફ ઓફ બ્રહ્મા. હા, બરાબર. ઓકે, લાઈફ ઓફ બ્રહ્મા ના રેફરન્સ થી આપણે આજે કાળ સમજવાની કોશિશ કરીશું. તમને બધાને એમ થાય કે ભાઈ કાળ સમજવાની શું કામ જરૂર પડશે? તો આજે ચોથા ચેપ્ટરના પહેલા બે શ્લોકમાં ભગવાન એવી વાતો કરશે કે જે આપણને જયારે ભગવદ ગીતા નહોતી હોય છે ત્યાં સુધી આપણે ખબર નથી. તમને બધાને ખબર છે કે ભગવદ ગીતાના આપણે મુખ્ય 5 વિષયોને આપણે ચર્ચા કરી હતી, બરાબર? એમાંનો એક વિષય કાળ પણ છે, બરાબર?
તો કાળ શું છે? જનરલી કેવું હોય છે, સમયને આપણે આપણી સાપેક્ષ વિચારતા હોય કે ભાઈ મારા જન્મથી લઈને આજ સુધી આપણે વિચારતા હોય, અથવા તો આપણે જે કઈ એજ્યુકેશન લીધું ને જે કઈ સ્ટડી કર્યું, તો એમાં આપણને કાળ વિશે જે કઈ સમજાવે છે, જે કઈ અંગ્રેજોએ આપણા ઉપર કેવાય એટેક કરેલો, મુગલો એટેક કરેલો, જે કઈ શાસનો થયા, અને બહુમાં બહુ તો આપણે બિફોર ક્રાઇસ્ટ સુધી વિચારી શકીએ. આપણી સમજ આટલી મર્યાદિત છે, આનાથી વિશેષ આપણે સમજી શકતા નથી. બરાબર. પણ કાળ છે એ ભગવાન એમ કે છે કે ઇટરનલ છે, શાશ્વત છે, એનો કોઈ અંત નથી, એનો કોઈ આદિ નથી. બરાબર. તો હવે કાળને ઇટરનલ સમજવા માટે આપણે કોઈ મોટો બેન્ચમાર્ક લેવો પડે. આપણે કાળ, ધારો કે આપણે કહેવાય ને કે ડિસ્ટન્સ ને સમજવા માટે આપણે કેમ કિલોમીટર લઈએ, કિલોમીટરની સાપેક્ષમાં પછી આપણે 1 ફૂટ 2 ફૂટ ને 1 સેન્ટીમીટર 2 સેન્ટીમીટર આપણે સમજી શકીએ. તો સેમ આપણે કાળની સાપેક્ષમાં એક મોટો બેન્ચમાર્ક લઈએ, એવા છે બ્રહ્માજી. અહીંયા જો તમે બ્રહ્માજીનું આયુષ્ય વિશે ચર્ચા કરશું આપણે, અને એના સાપેક્ષમાં કાળને આપણે સમજવાની કોશિશ કરીશું. તો તમે જો સૌથી નીચે તમારી રાઈટ સાઈડમાં એમાં કળિયુગ લખેલું છે. થોડું ઇંગ્લિશમાં છે પણ આમ ઈઝી છે. તો કળિયુગની જે અવધિ છે 4,32,000 વર્ષ છે. કળિયુગ પેલા દ્વાપર યુગ હતો, એની અવધિ હતી 8,64,000. એની પેલા ત્રેતા, એના 3 ગણા 12,96,000, અને પછી સતયુગ આવે છે 17,28,000. બરાબર, 17,28,000 વર્ષ. તો આ રીતના આ જે 4 યુગ છે એની તમે અવધિ જો, ખાલી કળિયુગના 4,32,000 વર્ષ છે. હજી તો ખાલી આપણે કળિયુગના 5,000 વર્ષ પસાર કરી રહ્યા છે. હજી 4,27,000 વર્ષ આપણે કળિયુગના બાકી છે. આવા 4 યુગ ભેગા થાય અને દિવ્ય યુગ કહેવાય. અને આવા 71 દિવ્ય યુગ જયારે ભેગા થાય છે તો એને એક મન્વંતર કહેવાય છે. બરાબર. અને આવા જે મન્વંતર છે એ 14 મન્વંતર ભેગા થાય તો એને કલ્પ કહેવાય છે. કલ્પ એટલે એક જે બ્રહ્માજીનો દિવસ છે એ. અને આવા જે 36,000 કલ્પ ભેગા થાય છે, બરાબર, તો એ જે બ્રહ્માજીનું આયુષ્ય છે. તમે આ સ્લાઇડ એવું હશે હું શેર કરીશ, તમે સ્ટડી કરજો. તો અત્યારે લગભગ 50% બ્રહ્માજીનું જે આયુષ્ય છે એ પૂર્ણ થઈ ગયું છે. તો 155.52 ટ્રિલિયન વર્ષ વીતી ગયા છે, અને હજી એટલા સામે બાકી છે. બરાબર. તો આના ઉપરથી એવું સાબિત થશે, જે પેલા શ્લોકમાં હમણાં આપણે જોઈશું, કે ગીતાજી છે એ ભગવાને સૂર્યદેવને આપેલી છે અને વિવસ્વાનને. બરાબર, સૂર્યદેવ વિવસ્વાનને આપેલી છે. તો ભગવદ ગીતાનું જે સૌથી પહેલા ભગવાને કોઈને જ્ઞાન આપેલું હોય, બરાબર, તો એ સૂર્યદેવ વિવસ્વાનને. આની પહેલા પણ આપેલું હશે, પણ આ તો આપણા શાસ્ત્રો મુજબ આપણે આ રેફરન્સ લઈએ છીએ. બાકી ભગવાન તો આદિ છે, અનાદિ છે. બરાબર. તો 12 કરોડ વર્ષ પહેલા શ્રીમદ ભગવદ ગીતાનું કથન ભગવાને સૂર્યદેવ વિવસ્વાનને કરેલું. બરાબર. પછી મહાભારતની અંદર જે સ્કંદ પર્વ છે એમાં 328માં અને 51-52માં શ્લોકમાં આપણે વાંચીએ તો એમાં લખે છે કે ત્રેતાયુગની શરૂઆતમાં પરમાત્મા સાથેના સંબંધનું જે આ વિજ્ઞાન છે વિવસ્વાન દ્વારા મનુને આપવામાં આવ્યું. મનુએ જે માનવ જાતના પિતા હોવાના કારણે આ પૃથ્વી ગ્રહના રાજા અને રઘુવંશીના પૂર્વજો એવા મહારાજા ઈક્ષ્વાકુને આપ્યું. બરાબર. અને જેમાં શ્રી રામચંદ્રજી પ્રગટ થયા હતા. એટલે મહારાજા ઈક્ષ્વાકુના સમયથી માનવ સમાજમાં ભગવદ ગીતા અસ્તિત્વમાં છે. મહાભારતમાં કે છે કે ઈક્ષ્વાકુના સમયથી ભગવદ ગીતા છે આ જગત ઉપર છે. હવે જે ઈક્ષ્વાકુ રાજા એટલે કે જે શ્રી રામચંદ્રજીના પૂર્વજ છે એને ઓલમોસ્ટ 20 લાખ વર્ષ થઈ ગયા. હમણાં આપણે કાળ જોયો, બરાબર. વચ્ચે આખો એક દ્વાપર યુગ આવી જાય છે, પછી ત્રેતા યુગ આવે છે, એની શરૂઆતમાં આવે છે ઈક્ષ્વાકુ રાજા. બરાબર. તો વિચાર કરો કે 20 લાખ વર્ષથી ભગવદ ગીતા ખાલી પૃથ્વી ઉપર છે. ત્યારે આપણને બધાને એવું જ હતું કે ભગવદ ગીતા છે એ કહેવાય ને 5,000 વર્ષ પહેલા કૃષ્ણ જે આપેલી, બસ આની પહેલા ભગવદ ગીતાનું કોઈ અસ્તિત્વ નહોતું. આપણને બધાને આવું છે. બરાબર. તો આ સમયની આપણે સાપેક્ષ જોઈએ, કાળની ઇટરનલ જે છે શાશ્વતતા છે એ જોઈએ તો આપણને આ વસ્તુનો ભગવદ ગીતાનો આપણને ખ્યાલ આવે. બરાબર. હવે તમે જો કે બ્રહ્માજીની જે 1 સેકન્ડ છે તો આપણા 1 લાખ વર્ષ થાય. બ્રહ્માજીના જીવન વિશે આપણે શું કામ એને કમ્પેરિઝન કરીએ છીએ? આપણે ખબર પડે કે આપણું જે આયુષ્ય છે એ તો ચોમાસાના જીવડા જેવું છે. કે રાત્રે કહેવાય કે જન્મ થાય અને રાત્રે એનું મૃત્યુ પણ થઈ જાય. ચોમાસામાં ઘણા બધા કીડા મકોડા જો ઘરમાં આવે છે તો કહેવાય કે દિવસે કાંઈ ના હોય, રાત્રે ઘણા બધા આવે, સવારે બધા કહેવાય ને મરેલા પડ્યા હોય. તો સેમ આપણું જે જીવન છે એ આ દેવો ની સાપેક્ષમાં આવું છે. બરાબર. તો આ સૌથી નાનામાં નાનો જે કાળ છે એ કળિયુગ છે.
આપણે જે આ પહેલી સ્લાઇડ તમે જોઈ એમાં તમે જોવો કે સૌથી નાનામાં નાનો છે કળિયુગ છે. ભગવાનને આપણે થેન્ક યુ કેવું જોઈએ, આભાર માનવો જોઈએ. કળિયુગ બહુ નાનો બનાવ્યો છે, ખાલી 4,32,000 વર્ષનો છે. બરાબર, તો હજી 4,27,000 વર્ષ કાઢવાના છે. શું કામ આપણે જાણવું પડે કાળ? જાણવું એટલા માટે પડે કે આપણને ખબર પડે કે આપણી જે ચેતના છે એ સાચી જગ્યાએ નહીં લગાડીએ અને આ મનુષ્ય જીવનનો સાચો ઉપયોગ નહીં કરીએ તો કાળ શાશ્વત છે. આપણો જન્મ થતો જ રહેશે, થતો રહેશે. અને હજી કળિયુગનો આ તો સ્ટાર્ટિંગ ફેઝ છે. હજી તો કળિયુગના કહેવાય ને કે 4,27,000 વર્ષ બાકી છે. તો તમે વિચાર કરો કે કેટલો ખરાબ સમય આવશે. તો મનુષ્ય જીવનનો જે ખરેખર જે ઉદ્દેશ્ય છે એ સાર્થક આપણે કરવો જોઈએ અને આપણે આગળ વધવું જોઈએ ભક્તિમાં, તો જ આપણે આમાંથી બચી શકીશું. કાળનું જોઈ લીધું, હવે આપણે મારી સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ, તેજસ પ્રભુજી. બરાબર ને? તમારી સામે ચેપ્ટર 4 દિવ્ય જ્ઞાન બરાબર ને આવે છે ને? યસ. ઓકે, તો સ્ટાર્ટ કરી દઈએ. આજનું જે ચેપ્ટર છે દિવ્ય જ્ઞાન, જેવું નામ છે એવું જ આપણને જ્ઞાન આમાંથી આપણને મળવાનું છે. તો તમારું બધાનું ફરીથી હું સ્વાગત કરું છું જે હમણાં જોઈન થયા છે. બરાબર, ઘણા બધા હમણાં જોઈન થયા છે. સ્વાગત છે. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ દિવ્ય જ્ઞાન. કાલે આપણે કર્મયોગ જોયું તો કર્મયોગમાં આપણે દિવ્ય જ્ઞાન એડ કરીશું એટલે નિષ્કામ કર્મયોગ બનશે. આપણે આગળ સમજીશું. તો પેલા શ્લોકમાં ભગવાન શું કહે છે કે શ્રી ભગવાન ઉવાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનમ અહમ અવ્યયમ વિશ્વવાનમ વિવસ્વાનમન વિપ્રાહ મનોરિક્ષ્વા કવે બ્રહી. તો ભગવાન કહે છે કે મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો એટલે કે ભગવદ ગીતાનું જે જ્ઞાન છે એનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો સૌથી પહેલા. હમણાં આપણે જોયું બરાબર 12 કરોડ વર્ષ પહેલા. અને વિવસ્વાને માનવોના પિતા મનુને આપ્યું. તમને બધાને ખબર છે 14 મનુઓ છે જેમાંથી આપણે બધા આવીએ છીએ. અને મનુએ આ જ્ઞાન છે ઈશ્વાકુને આપ્યું. તો હમણાં આપણે ચર્ચા થઈ, ઈશ્વાકુ છે એ શ્રી રામચંદ્રજીના પૂર્વજ છે. સૂર્યવંશમાં આવતા મહાન રાજા છે ઈશ્વાકુ. એમને ભગવાનને આ જે જ્ઞાન આપેલું, બરાબર, મનુએ આપેલું, વાયા એમને મળેલું. તો ઈશ્વાકુ આ પૃથ્વી ઉપર હતા એને 20 લાખ વર્ષ થઈ. એટલે આપણે આ સમજવું પડે કે ભાઈ 20 લાખ વર્ષ પહેલા પણ ભગવદ ગીતા હતી. તમને એમ થાય કે આ શું કામ અહીંયા વંશાવલી ચાલુ કરી છે? અમે તો બધા ભગવદ ગીતા સમજવા માટે આવ્યા છીએ એના પ્રભુજી કેમ આ કંઈક અલગ કાળ ને બધું સમજાવે છે? તો આનું કારણ છે, કાળ સમજવું પડશે આપણે, કારણ કે આપણને ખ્યાલ નથી ને. આપણે હમણાં મેં તમને વાત કરી કે હમણાં આપણે જનરલી કાળને આપણી સાપેક્ષમાં વિચારીએ છીએ. ભગવદ ગીતા 4-5 હજાર વર્ષ પહેલા હતી, બસ, પછી કઈ નતું. અને કૃષ્ણજી દ્વાપર યુગમાં જ આવ્યા છે. કૃષ્ણજી એની પહેલા હતા જ નહીં. ત્યારે બ્રહ્માજી બ્રહ્મ સંહિતાના દરેક શ્લોકમાં લખે છે. શિવજી છે એ રુદ્ર ગીતામાં લખે છે કે આદિ પુરુષ છે એ ગોવિંદ છે, આદિ પુરુષ છે એ કૃષ્ણ છે, ભગવાન કૃષ્ણ છે. એટલે જો જ્યાં જ્યાં ભગવાન બોલે છે ત્યાં લખે છે કે શ્રી ભગવાન ઉવાચ. ભગવાનના 6 ઐશ્વર્યો વિશે કોણ મને કહેશે? હરે કૃષ્ણ, હેન્ડ રેસ કરો. ચલો, આપણે જોયા હતા ને બીજા ચેપ્ટરમાં કે ભગવાન એટલે શું. એક હેન્ડ રેસ છે. ઓકે, ચલો. હા, કોણ બોલવાનું કે છે? અતુલા માતાજી, બેલા માતાજી. યસ, ધર્મિષ્ઠા માતાજીને પણ ખ્યાલ છે, ઘણા બધાને ખ્યાલ છે. હા, બોલો. ચલો, બેલા માતાજી, બોલો. સુંદરતા, બરાબર. ખ્યાતિ, ખ્યાતિ, શક્તિ, ત્યાગ, ત્યાગ, જ્ઞાન અને સમૃદ્ધિ. જ્ઞાન અને સમૃદ્ધિ. હરી બોલ, ખૂબ સરસ. યસ. બરાબર. આવડવું જોઈએ, આપણે રિપીટર છીએ, આવડવું જોઈએ. તો ભગવાન એને જ કહેવાય કે જેની અંદર આ 6 ઐશ્વર્યો અને પૂર્ણ માત્રામાં, બરાબર, એવું નહીં કે થોડું પૂર્ણ માત્રામાં હોવા જોઈએ, એ ભગવાન કહેવાય એવું લખે છે પરાશર. બરાબર. બ્રહ્માજી પણ સેમ વસ્તુ લખે છે, શિવજી પણ રુદ્ર ગીતામાં લખે છે. બરાબર. તો
જનરલી કેવું હોય કે ભૌતિક જગતની અંદર આપણી પાસે બધા પાસે થોડા થોડા ઐશ્વર્ય હોય, કોઈ પાસે થોડા રૂપિયા હોય, કોઈ બરાબર થોડીક ફેમ હોય, બરાબર થોડા ફોલોવર્સ હોય, થોડીક સુંદરતા હોય આપણી પાસે, ઘણા થોડો ત્યાગ કરી શકતા હોય, પણ ભગવાન પાસે આ જે છે એ વિપુલ માત્ર સંપૂર્ણપણે છે, બરાબર. તો આ સમજવું જોઈએ આપણે કે ભગવાન એટલે શું, બરાબર. બીજા શ્લોકમાં હવે ભગવાન કહે છે કે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. ઇમમ પરંપરા પ્રાપ્ત. તો શું કામ ગુરુ પરંપરાની આપણે વાત કરીએ છીએ? શું કામ આપણે વારંવાર હું વાત કરું છું કે આપણે સીધા પ્રભુપાદજીની બુકને શું કામ ફોલો કરીએ છીએ, બરાબર? શું કામ આપણે યથારૂપ જ ફોલો કરીએ છીએ? કારણ કે ભગવાન અહીં કહે છે કે ગુરુ શિષ્ય પરંપરાનું ખૂબ મહત્વ છે, બરાબર. ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આ જે જ્ઞાન છે એ રાજર્ષિઓ એ રીતે જાણ્યું, પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ, તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. ગુરુ શિષ્ય પરંપરા છે ખૂબ મહત્વની છે. ગુરુ શિષ્ય પરંપરામાં આવતા હોય તો આપણે ભેળસેળ વગરનું જ્ઞાન મળી શકે, ઓરિજિનલ જ્ઞાન મળી શકે. તમે વિચાર કરો કે આપણે સામાન્ય કહેવાય બટર લેવા જઈએ ને, કહેવાય દુકાને, બરાબર, શોપમાં, મોલ ઉપર માખણ લેવા જાય ને તો આપણે એમ કે ભાઈ અમૂલનું માખણ હોય ને આપો, બરાબર, બ્રાન્ડેડ વસ્તુ જોઈએ. તો આપણે પણ આ જે ભગવાનનું જ્ઞાન લઈએ છીએ તો એ બ્રાન્ડેડ હોવું જોઈએ. આધારભૂત સ્ત્રોત જે કે ને એ હોવો જોઈએ ને, આધારભૂત સ્ત્રોત, બરાબર. તો આ જે આધારભૂત સ્ત્રોતમાં ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે, અને ભગવાન જે પરંપરા પદ્મ પુરાણમાં કે છે એ પરંપરા થ્રુ આપણે આવીએ છીએ. ઇસ્કોન છે એ પરંપરામાં આવે છે, બ્રહ્મ મધ્વ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયમાં આપણે આવીએ છીએ. તો એ ઓથેન્ટિક છે. અને ભગવદ્ ગીતા યથારૂપ છે. તમે એક વખત જોવો, વાંચો, બરાબર, તો તમને ખ્યાલ આવશે કે એમાં બહુ ડિટેલમાં લખેલું ભાવાર્થ, એક એક શબ્દોના અર્થ, બરાબર. અને એમાં પ્રભુપાદજી કે છે કે મેં પોતાના મારા કોઈ વિચારો એમાં નથી, બરાબર, પોતાના વિચારો એડ નથી કરેલા, ભગવાન જે કે છે એ જ. તો અહીંયા ભગવાન લખે છે કે રાજર્ષિઓ એ રીતે જાણે કે આ જ્ઞાન છે એ રાજા અને ઋષિ, કે જેની અંદર રાજા એવા હતા જેમાં ઋષિના ગુણો હતા, એમને આ જ્ઞાન આપ્યું, બરાબર. લાઈક આપણે જોયું ને ભરત મહારાજ, બરાબર. તો બધાને એમ થાય કે ભાઈ આ જ્ઞાન તો ઘરડા થઈશું ત્યારે લઈશું, નહીં, અહીંયા તો રાજાઓને આ આપવા જેવું જ્ઞાન છે. તો અત્યારના જે કઈ લીડરો છે, ધારાસભ્ય, સંસદ સભ્યો, પીએમ, સીએમ, તો ભગવાન એમ કે છે કે આ જ્ઞાન એમને લેવું જોઈએ પેલા. આ જ્ઞાન એમની પાસે હશે તો એ જ્ઞાન છે એ જે કોઈ પ્રજા છે એમની બુદ્ધિ પ્રમાણે એને આપી શકશે, અને તો ફરીથી રામ રાજ્યની સ્થાપના થશે. આપણે બધાને રામ રાજ્ય જોઈએ છે, પણ આપણે બધા એના માટે પ્રયત્ન કરતા નથી. આપણે ભગવદ્ ગીતા વાંચતા નથી, બરાબર. તો ભગવદ્ ગીતા વાંચીએ તો આવા ગુણો આવે, રાજા અને ઋષિ જેવા ગુણો આવે. અને ભગવાન અહીં કે છે કે પરંતપ, અર્જુનને કે છે જો યોગો નષ્ટ પરંતપ, બરાબર. આપણે હોઈએ જનરલી અને કહેવાય કે આપણે કઈ જ્ઞાન આપવું હોય તો આપણે શું કે એટલે તને આટલી ખબર નથી ભલા માણસ, તને આટલું ખ્યાલ નથી, આપણે એવું કહીએ. પણ ભગવાન શું કે છે? પરંતપ, બરાબર, કહેવાય શત્રુઓનો નાશ કરનાર, બરાબર. એટલે જયારે આપણે કોઈકને કંઈક આપીએ ને ત્યારે આપણે નાના ન દેખાડવા જોઈએ, આપણે આ શીખવું જોઈએ. ભગવાન જ્ઞાન આપતા જાય છે અને ભગવાન છે છતાં અર્જુનની પ્રશંસા સાથે સાથે કરતા જાય છે. એવું નહીં કે ભાઈ તું તો તુચ્છ છો એમ, બરાબર. ભગવાન માટે દરેક જીવ, બરાબર, કહેવાય ને કે નાનો અંશ માત્ર છે, પણ છતાંય ભગવાન ક્યારેય નાના દેખાવા નથી દેતા. અને યથાર્થ રૂપમાં લુપ્ત થાય છે. શું કામ ભાઈ ભગવદ્ ગીતાનું જ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થાય છે? કોણ કહે છે મને? લુપ્ત શું કામ થયું? અત્યારે પણ ભગવદ્ ગીતા, બરાબર, કહેવાય કે એટલી બધી છે ને ચલણમાં, તો શું કામ લુપ્ત થાય? બધા પોતપોતાના વિચારો અંદર એક તો પેલું આ કારણ છે, બરાબર છે. બીજું કોઈ કારણ કે છે? પેલું કારણ એ છે કે બધા પોતપોતાના વિચારો એડ કરે છે. પાશ્ચાત્ય સંસ્કૃતિ પાછળ બધા મતલબ જાય છે. ગાંડા ભારતીય છે, સંસ્કૃતિ યસ, વેસ્ટર્ન કલ્ચર પાછળ બધા ગાંડા છે, અને આપણો શાસ્ત્રોનો આપણને વિશ્વાસ નથી. બીજું કોઈ કઈ કારણ આપશે? વિજ્ઞાન તરફી લોકોનો વધારે ક્રેઝ છે, સાયન્સ તરફ. યસ, ભૌતિકવાદ તરફ બધાનો ખૂબ ક્રેઝ છે, ભૌતિકવાદ તરફ. મોહ, બરાબર, એક્ઝેક્ટલી, સાચી વાત છે. પણ સૌથી મોટું કારણ એ છે કે આપણે આપણા બાળકોને ભગવદ્ ગીતાનું જ્ઞાન નથી આપતા. સૌથી મોટું કારણ આ છે. એજ્યુકેશન નું તો તમે ભૂલી જાઓ, તમે એવી અપેક્ષા નહીં રાખો કે સ્કૂલ વાળા એને ભગવદ્ ગીતા શીખડાવશે. ભલે અત્યારની જે સરકારે ખૂબ સારો નિર્ણય હમણાં લીધો છે કે 7 થી લઈને લગભગ 10મા સુધી ભગવદ્ ગીતાને એપ્લાય કરે છે સિલેબસમાં, પણ તમે વિચાર કરો જ્યાં એ લોકો ટીચર છે ને એ ભક્તો નથી,
તો ભગવાન એમ કે છે કે અર્જુન તું મારો ભક્ત છો ને તું મારો મિત્ર છો ને એટલે તું આ રહસ્ય સમજી શકીશ. તો એને ભગવદ ગીતા ત્યાં સમજાવી નહીં શકે. ઇવન સ્કૂલમાં ભલે અત્યારે ગવર્મેન્ટે એપ્લાય કર્યું છે, પણ એ પણ તમે જોજો એનો જે ખરેખર ભગવદ ગીતાનો કે અર્થનો અનર્થ કરીને સમજાવશે, આવું મોસ્ટલી બનવાનું છે. કારણ કે ભગવદ ગીતા છે એ જે ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે, જે ખરેખર ભગવાનની સેવા કરે છે, જેને ભગવાનમાં અતૂટ શ્રદ્ધા છે, એ જ સમજાવી શકવાના છે. એટલે ભલે આ જે સ્ટેપ છે ખૂબ સારું છે, પણ આ જે લુપ્ત થાય છે એની પાછળ આપણે જવાબદાર છે. એ જે માતા પિતા તરીકે હું તમને વારંવાર કહું કે આપણી ફરજ છે આપણા બાળકોને ભગવદ ગીતાનું જ્ઞાન આપવું, ભગવાન શું છે એને સમજાવવું. તો આપણે કાલે પણ એક એક્ઝામ્પલ જોયું હતું કે આપણી પરંપરાનું શું મહત્વ છે. બરાબર, વૃક્ષ ઉપરથી આપણે કેરી તોડવી હોય તો ડાયરેક્ટ પથ્થર મારીને તોડવું તો તૂટેલી ને એવી મળશે, પણ જો આપણા માટે કોઈક ઉપર ચડીને લાવી દેશે તો એ એકદમ ઇન્ટેક્ટ સારી મળશે. તો સેમ તમે જો બાજુમાં આપણી પરંપરા છે, 32મા નંબર ઉપર પ્રભુપાદજી આવે છે, એમના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે, એમના ગુરુ ગોરકિશોરદાસ બાબાજી મહારાજ, ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ, જગન્નાથ બાબાજી મિશ્રાજી, અને પછી સડ ગોસ્વામી, એમ કરતા કરતા ચૈતન્ય મહાપ્રભુ, અને એમ કરતા કરતા છે નારદજી, બ્રહ્માજી અને શ્રી કૃષ્ણજી. તમે આગળ પરંપરા જોશો, બરાબર, તો એ રીતના આપણે સીધી લીટીમાં આવીએ છીએ. તો પદ્મ પુરાણમાં તમે સ્લાઇડમાં અત્યારે જોવો છો એ 4 મેઇન જે સંપ્રદાય આપેલા છે ભગવાને, કે આ સંપ્રદાયમાંથી તમે જ્ઞાન લો તો એ ઓથેન્ટિક છે. બરાબર, 4 સંપ્રદાય મેં પદ્મ પુરાણમાં આપેલા છે. તો સૌથી પહેલું બ્રહ્માજી માંથી આવે છે, કે ભગવાન બ્રહ્માજીને જ્ઞાન આપે છે. તો એમાં પછી મધ્વાચાર્ય આવે છે, અને મધ્વાચાર્યના નીચે આપણે આવીએ છીએ, જે આપણો સંપ્રદાય છે. બરાબર, અને આ જે મધ્વાચાર્ય છે એમનો આજે આવિર્ભાવ દિવસ છે, એમનો બર્થડે છે. મધ્વાચાર્યની મહાનતા ખૂબ છે. મધ્વાચાર્ય આવે છે અને કહેવાય કે એમનો જે જન્મ છે ઉડુપી નજીક કર્ણાટકમાં એનો જન્મ થાય છે 1238માં. બરાબર, મેંગ્લોર થી નજીક છે. મધ્વાચાર્ય આવે છે, અદ્વૈતવાદ જે સિદ્ધાંત છે ને એના સૌથી મોટા દુશ્મન હોય ને એ મધ્વાચાર્ય છે. અને માયાવાદીઓ ફળફળે, એક પણ માયાવાદી, ઇવન શંકરાચાર્યના કહેવાય ને કે શંકરાચાર્યના પ્રતિનિધિ હતા વિદ્યાશંકરજી, એમની સાથે એનો શાસ્ત્રાર્થ થાય છે મધ્વાચાર્યનો, અને કહેવાય ને ધ્વંસ કરી દે છે મધ્વાચાર્યને. એ લોકો એવું માને છે કે ભગવાનનો કોઈ આકાર નથી, ભગવાન તો નિરાકાર છે, ભગવાન તો નિર્ગુણ છે, જે છે એ બ્રહ્મ છે, જે છે એ તેજ છે. અને મધ્વાચાર્ય આવે છે અને ધ્વંસ કરી દે છે માયાવાદીના બધા વિચારોને. જે અદ્વૈતવાદ સિદ્ધાંત છે એને નેસ્તો નાબૂદ કરવામાં સૌથી મોટો ફાળો હોય, અને વૈષ્ણવોને સૌથી આગળ લઈ આવવામાં સૌથી મોટો ફાળો હોય એ મધ્વાચાર્યજીનો છે. મધ્વાચાર્ય છે એ વાયુનો અવતાર છે, અને ઘણી બધી તમે એના ચમત્કારો જોવો તો તમને ખ્યાલ આવે, પણ આપણી પાસે સમય મર્યાદા છે એટલે આપણે એમના વિશે બહુ ડિટેલમાં નથી લેતા. બીજો સંપ્રદાય છે શ્રી સંપ્રદાય, જે લક્ષ્મીજીને ભગવાને આપેલું જ્ઞાન. એમાં આગળ રામાનુજાચાર્ય આવે છે, તમને બધા ઓળખો છો રામાનુજાચાર્યને. પછી ત્રીજો સંપ્રદાય શિવ સંપ્રદાય, જેમાં વિષ્ણુ સ્વામી આવે છે. અને ચોથો સંપ્રદાય છે 4 કુમારો, સનત કુમારો, સનકાદિક કુમારો છે એ, અને એમાં નિંબાકાચાર્ય આવે છે. એમાં નિંબાક સંપ્રદાય અત્યારે એનું નામ છે. બરાબર, તો આવી રીતના આ 4 મુખ્ય સંપ્રદાય છે. તો હંમેશા ધ્યાન રાખવું કે આપણે કયા સંપ્રદાયને ફોલો કરીએ છીએ એ ખૂબ મહત્વનું છે. ભગવાન આ 4 જ સંપ્રદાય આપે છે, 5મો કોઈ સંપ્રદાય ભગવાન આપતા નથી. ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ આવે છે, તો એ ઈચ્છે તો 5મો સંપ્રદાય ચાલુ કરે, પણ નથી કરેલો. એને બ્રહ્માજીની સીધી લાઈનમાં ફરીથી ભગવાન આવે છે. બરાબર, તો તમે જો કે અહીંયા 1 થી 32 આપણે ગુરુ શિષ્ય પરંપરા આખી તમે સ્લાઇડમાં જોઈ શકતા હશો. તો નીચે 32મા નંબર ઉપર શિલા પ્રભુપાદજી આવે છે, એના ગુરુ એના ગુરુ એના ગુરુ એના ગુરુ તમે જો. બરાબર, તો ભગવાન ચૈતન્ય છે તો એ 22મા નંબર ઉપર આવે છે. એના ઉપર તમે જેવો છે છેક વ્યાસદેવજી આવે છે, વ્યાસદેવજીના ગુરુ નારદજી, અને નારદજીના ગુરુ બ્રહ્માજી અને કૃષ્ણજી છે. તો આ આપણી આચાર્ય પરંપરા છે, જે ભગવાન આપણને બીજા શ્લોકમાં કહે છે કે આપણે આને ફોલો કરવી પડશે. બરાબર, તો હવે ભગવાન કહે છે કે તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત છે તથા તું મારો મિત્ર છે, તેથી તું આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકીશ. આપણે વાત થઈ ને હમણાં કે ભાઈ કોણ ભગવદ ગીતાને સમજી શકશે. ઘણા બધા અત્યાર સુધી ભગવદ ગીતા હાથમાં લેતા હતા, ભગવદ ગીતા વાંચે, આની અંદર છે શું? આત્મા પરમાત્મા કઈ મગજમાં આવતું નથી. ભાઈ નીંદર આવી જાય થોડીક વાર વાંચીએ તો. ભગવાન એમ કે છે કે જે મારો ભક્ત છે ને, અને જે મને મારો સુહૃદમ, જે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં ભગવાન કહે છે કે હું બધાનો મિત્ર છું. કેવો મિત્ર છું? હું બધાને દિલની વાત જાણું છું, હું એવો મિત્ર છું. તો જે લોકો ભગવાનને આવા મિત્ર સમજતા હશે,
અને એના ભક્ત બનીને ભગવાનની જે સેવા કરતા હશે તો ભગવાન કહે છે કે એ આ વિજ્ઞાનનું દિવ્ય રહસ્યને સમજી શકશે. બાકી કોઈ એમ કે હું મોટો ડોક્ટર છું, મોટો એન્જિનિયર છું, મોટો સાયન્ટિસ્ટ છું, ભગવદ્ ગીતા વાંચી લઉં, એક શ્લોક એક પેજ હું કંઠસ્થ કરી લઉં અને હું એ સમજી લઉં, તો ભગવાન કહે કે એ શક્ય નથી. આગળ કહેશે ભગવાન, હજી ફરીથી આ રિપીટ કરશે. તો ભગવદ્ ગીતા સમજવા માટેનું સૌથી મોટું ક્વોલિફિકેશન છે ભગવાનના ભક્ત થવું. એના વગર શક્ય નથી નથી ને નથી. એટલે આ આપણે હંમેશા યાદ રાખવું. આપણને એમ થાય ભગવદ્ ગીતા કેમ નથી સમજાતી, તો જ્યાં સુધી આપણા હૃદયમાં ચેતના નહીં આવે, જ્યાં સુધી આપણા હૃદયમાં શુદ્ધતા નહીં આવે, ત્યાં સુધી આપણે ભગવદ્ ગીતાને નહીં સમજી શકીએ. એટલે આપણે જપ કરીએ છીએ. હું તમને શું કામ કહું છું, તમે જપ કરો, ભગવાનનું નામ લો, સેવા કરો, તમારી ઘરે ઠાકોરજી બિરાજમાન હોય તો એમની સેવા કરો, ભોગ લગાડો. આપણે કાલે જોયું હતું ને ભોગ લગાડવાનું મહત્વ. ભોગ લગાડવાથી આપણે એ બધા પાપમાંથી મુક્ત થઈ જઈશું. તમે વિચાર કરો, નહીતર એ બધા પાપ છે આપણે અનંત જન્મો સુધી ભોગવવા પડશે, જેમાં આપણે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી આપણે ઇન્વોલ્વ છીએ, આપણે ખબર પણ નથી અમુક પાપમાં, પણ પાપ છે ભોગવવા તો પડશે. ભગવાન કહે છે કર્મનો સિદ્ધાંત છે. તો આપણને બહુ ઈઝી રસ્તો આપે છે. ખાલી એક પ્લેટ આખી કે આપણા માટે જે બનતું હોય, બરાબર ડુંગળી લસણ વગરનું બનતું હોય, તો આખી સુંદર મજાની પ્લેટ બનીને બધામાં એક તુલસી પત્ર મૂકીને ઠાકોરજીને ભોગ લગાડી દઈએ અને પછી આપણે ગ્રહણ કરીએ પ્રસાદ સ્વરૂપે. તમે જો એનો ટેસ્ટ અલગ હોય છે. તમે બધા મંદિરે જતા હશો અને ત્યાં પ્રસાદ લેતા હશો, એવું પ્રસાદ સામાન્ય કદાચ ખીચડી હોય ને તો એ ટેસ્ટી ખીચડી તમે ઘરે નહીં બનાવી શકો, એવો ટેસ્ટ આવશે જ નહીં. તમને બધાને આ ખ્યાલ છે, બરાબર. શું કામ? કારણ કે પ્રસાદ છે, ભગવાને એમાંથી ગ્રહણ કરેલું છે, બરાબર. તો આ જે 4.3 માં ભગવાન કહે છે ને, ભક્તો અસીમે સખા ચેતી, આ મગજમાં ઉતારી દેવાનું કે ભગવદ્ ગીતા કેમ નથી સમજાતી, તો હજી મારે થોડું ભક્ત બનવાનું બાકી છે. પછી આગળ કે છે કે હવે અર્જુનને ડાઉટ આવે છે. હવે ભગવાને કહી દીધું કે ભાઈ મેં તો વિવસ્વાનને આપેલું છે ભાઈ 12 કરોડ વર્ષ પહેલા, એટલે અર્જુનને થોડો ડાઉટ થાય છે. કારણ કે અર્જુનને શું છે કે ભાઈ અમારો બંનેનો જન્મ તો લગભગ સમકક્ષ છે, બરાબર. અમે તો બે મામા ફઈના દીકરાઓ છીએ, બરાબર. તો કે મામા ફઈના ભાઈઓ છીએ, તો આમ કઈ બહુ લાંબો ફેરફાર નથી. પણ અહીંયા તો કૃષ્ણ એમ કે છે કે મેં 12 કરોડ વર્ષ પહેલા, કૃષ્ણનો જન્મ તો હમણાં થયો છે. એકચ્યુઅલી આ ડાઉટ છે ને અર્જુનજીનો નથી, આ ડાઉટ આપણો છે, તમારો ને મારો. જ્યાં સુધી મેં ભગવદ્ ગીતા નહોતી વાંચી ને ત્યાં સુધી મને આ જ હતું એમ કે કૃષ્ણ જેમના દ્વાપર યુગમાં આવ્યા. તો શું કે છે અર્જુન કે આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો, મતલબ હમણાં. સૂર્યદેવ વિવસ્વાન છે, જન્મ તો પ્રાચીન કાળમાં થયો ભગવાન, હજારો વર્ષ પહેલા સૂર્યદેવ વિવસ્વાન આવ્યા છે. તો પછી હું કેવી રીતના સમજી લઉં કે પ્રાચીન કાળમાં આપે તેમને વિદ્યાનો ઉપદેશ આપેલો, તમારો જન્મ ભગવાન હમણાં થયો, બરાબર. અને તમે એમ કહો છો કે વિવસ્વાનને 12 કરોડ વર્ષ પહેલા આપેલું છે. તો અહીંયા જુઓ સંબંધોની મોકળાશ કેવી છે. અર્જુનજી અને કૃષ્ણજી વચ્ચેનો સંબંધ કેવો છે, ભક્ત અને ભગવાન વચ્ચેનો સંબંધ કેવો છે, અને ભગવાનની મહત્તા કેવી છે કે વન વે કોમ્યુનિકેશન નથી કે અર્જુન મેં કહી દીધું ને તને મેં આપેલું છે વિવસ્વાન એટલે આપેલું છે, એવું નથી. અહીંયા તો અર્જુન પૂછે છે કે નહીં ભગવાન મને સમજાતું નથી, મને ડાઉટ છે, સમજાવો, બરાબર. એટલે ભગવાન આગળ પણ સમજાવશે આના ઉપર. એટલે આ ખૂબ આપણને પોતાને પણ આ ડાઉટ હોય કે ભાઈ ભગવાન તો હમણાં કૃષ્ણજી હતા. હું તમને એમ કહું કે કૃષ્ણજી છે એ આદિ પુરુષ છે અને બાકીના બધા જે વિસ્તારો થાય છે, બધા અવતારો જે કઈ થતા હોય છે એ કૃષ્ણજી માંથી આવે છે બધા. હું એમ કહું કે શિવજી થી લઈને બધા, તો ઘણા બધા મારી સાથે ડિસએગ્રી થઈ જશે. હું એમ કહું કે વિષ્ણુ છે, બરાબર, તો નારાયણ છે એ પણ કૃષ્ણજી માંથી આવે છે. તો ઘણા બધાના મારા ઉપર આ સ્ટેટમેન્ટ ઉપર ડાઉટ થાય. પણ તમે ભાગવતમ વાંચો, તમે બ્રહ્મ સંહિતા વાંચો તો તમને ખબર પડે કે કૃષ્ણજી માંથી કઈ રીતના ભગવાન એનો વિસ્તાર કરે છે. અને જે પુરુષ અવતાર આવે છે ત્યાં વિષ્ણુજી આવે છે, જે ભૌતિક જગત માટે છે, બરાબર. ભગવાન જયારે ભૌતિક જગતનું નિર્માણ કરે છે તો એમાં એ વિષ્ણુનો વિસ્તાર કરે છે, બરાબર. તો સૌથી પહેલા મહાવિષ્ણુ કે જે અનંત બ્રહ્માંડોની ઉત્પત્તિ કરે છે, પછી ગર્ભોદક્ષાય વિષ્ણુ કે એ દરેક બ્રહ્માંડમાં પ્રવેશ કરે છે, અલગ વિષ્ણુ, બરાબર. ક્ષીરસાગરમાં બિરાજમાન આપણે જે જોઈએ છીએ ને લક્ષ્મીજી સેવા કરે છે, એ છે ગર્ભોદક્ષાય વિષ્ણુ. અને પછી આપણે એમ કહીએ છીએ કણ કણમાં ભગવાન છે, બરાબર. દરેક હૃદયમાં પરમાત્મા સ્વરૂપે ભગવાન બિરાજમાન છે. એ કયા? બરાબર, એક શિરોદક્ષાય વિષ્ણુ છે, લોકેલાય સ્વરૂપ છે ભગવાનનું. પણ ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ કયું છે? ઓરિજિનલ સ્વરૂપ જે ગોલોક વૃંદાવન ધામમાં ભગવાન બિરાજમાન છે, શ્રી કૃષ્ણ શ્યામ સુંદર મુરલી મનોહર જે છે એનું ઓરિજિનલ સ્વરૂપ છે. આ બધાને ડાઉટ હશે આ સ્ટેટમેન્ટ ઉપર. ઘણા બધાને એમ હશે કે અમને તો એવું હતું કે વિષ્ણુના બધા અવતાર છે,
અત્યાર સુધી અમને એવું હતું કે વિષ્ણુના 10 અવતાર છે એ જ, પણ ભાગવતમમાં 22 અવતાર લખે છે. અને કૃષ્ણજી છે આદિ પુરુષ છે. શિવજી રુદ્ર ગીતામાં કહે છે. આપણે જોઈશું જયારે રેફરન્સ આવશે ત્યારે ચર્ચા કરીશું. બરાબર. કુંતી મહારાણી છે એ પેલા સ્કંદ શ્રીમદ ભાગવતમ પેલો સ્કંદ 5મા અધ્યાયમાં કુંતી મહારાણી 8મો અધ્યાયમાં કુંતી મહારાણી પણ કહે છે કે તમે આદિ પુરુષ છો. બરાબર. તમે તો દેવકીજી અને જે વાસુદેવજી છે ખૂબ તપસ્યા કરે છે તમને પુત્ર સ્વરૂપે પામવા માટે, એટલે તમે જન્મ લ્યો છો. એમાં ભક્ત છે દેવકીજી અને વાસુદેવજી છે એમના ભક્ત છે, તો ભગવાન એમની ઉપર કૃપા કરવા માટે જન્મ લે છે. જોશું આપણે આજે. બરાબર. તો ભગવાન આદિ પુરુષ છે. તમે જો કે જયારે મહાભારતનું યુદ્ધ ચાલતું હતું ત્યારે ભગવાનની એજ લગભગ 80-85 વર્ષની એજ હતી કૃષ્ણજીની ઉંમર. કારણ કે જયારે અહીંથી ધરાતલ ઉપરથી ભગવાન ગયા ત્યારે 125 વર્ષે ગયા. યુદ્ધ વખતે 80-85 વર્ષ હતા. તમે કોઈ દી એવું તમને લાગે છે કે 80-85 વર્ષનો તમે કઈ ફોટો જોયો હોય આજ સુધી? ક્યારેય નહીં જોયો હોય. કારણ કે ભગવાન આદિ પુરુષ છે, નવ યૌવનમ છે. બ્રહ્માજી કહે છે કે આદિ પુરુષ તો છે, સાથે સાથે નવ યૌવન છે. એટલે અર્જુનજીનો ડાઉટ છે કેવી રીતે તમે તો મારા સમકાલીન છો, તમે એમ કહો છો વિવસ્વાનને આપેલું છે જ્ઞાન, કેવી રીતે ભગવાન હું સમજુ? એટલે ભગવાન કહે છે કે તારા અને મારા અનેક જન્મ થઈ ચુક્યા છે અર્જુન, તને બધા યાદ નથી, પરંતુ હે પરંતપ, બરાબર, હું તેને યાદ રાખી શકું છું, તને એ બધા યાદ નથી. ભગવાન કહે છે અનેક જન્મ થઈ ગયા છે અર્જુનના અને ભગવાનના. તો સેમ આપણે વિચારવું જોઈએ કે આપણા અનેક જન્મ થઈ ગયા છે, ઘણા બધા જન્મ થઈ ગયા છે, અસંખ્ય જન્મો થયા છે, પણ આપણે કૃષ્ણજીથી વિમુખ થઈને બેઠા છીએ એટલે આપણા જન્મ ઉપર જન્મ થતા આવે છે. હજી આપણે આગળ પણ જો ભગવાનની ભક્તિમાં નહીં લાગીએ, ઠાકોરજીની સેવામાં નહીં લાગીએ, તો હજી કોણ જાણે કેટલા જન્મો આપણે આગળ થશે આપને ખબર નથી. બરાબર. બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી કહે છે ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. ગોવિંદમ આદિ પુરુષમ, તમે આદિ પુરુષ છો ભગવાન, હું તમને ભજું છું. બરાબર. શિવજી પણ કહે છે રુદ્ર ગીતામાં. ઓકે. તો કૃષ્ણ છે એ શાશ્વત છે, અજાત છે, ગોવિંદમ આદિ પુરુષમ હમણાં આપણે ચર્ચા કરી. બરાબર. તો જે મહાવિષ્ણુ જે છે એનો વિસ્તાર કરે છે ગર્ભોદક્ષાય વિષ્ણુ, અને ગર્ભોદક્ષાય વિષ્ણુ છે એના નાભીમાંથી પ્રગટ કરે છે બ્રહ્માજી. અહીં તમે જો બ્રહ્માજી પ્રગટ થાય છે એના નાભીમાંથી ભગવાન. તો હવે પછીનો ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, ખૂબ ધ્યાન દેવા જેવો શ્લોક છે. 4.6 ભગવાન કહે છે કે અજો અપીસન અવ્યયાત્મા. અજો અપીસન, અજો એટલે અજન્મા. ભગવાન એમ કહે છે કે મારો જન્મ થતો નથી, અર્જુનને કહે છે, અને ઇનડાયરેક્ટલી આપણને એમ કહે છે કે મારો કોઈ જન્મ નથી, હું તો અજન્મા છું. અવ્યયાત્મા, અવ્યય એટલે મારો ક્યાંય વ્યય નથી થતો. એવું નથી આપણે બધા કેવા, આપણે નાના હોય મોટા થઈ થતા પછી આપણે ઘરડા થઈ જાય, ધીમે ધીમે આપણો શરીરનો વ્યય થઈ જાય. ઇવન મેડિકલ સાયન્સ એવું કહે છે કે આપણા શરીરનો દરેક સેકન્ડે વ્યય થાય છે, દરેક સેકન્ડે આપણા શરીરના કોષો નાશ પામે છે. પણ ભગવાન કે હું તો અવ્યય, મારો વ્યય નથી થતો. પછી શું કે છે ભૂતાનામ ઈશ્વરો અપી સન. ભગવાન સ્ટેટમેન્ટ આપી દે છે કમ્પ્લીટલી કે ભૂતાના, દરેક ભૂતો, દરેક જીવોનો હું ઈશ્વર છું. દરેક દેવતાઓ આવી ગયા એમાં, દરેક વનસ્પતિ, દરેક પ્રાણીઓ, દરેક જીવજંતુઓ, બધા લોક, 14 લોક, ભૌતિક જગત આખું. બરાબર. ભગવાન કહે છે ભૂતાનામ ઈશ્વરો અપી સન. હજી આગળ આવા 4 સ્ટેટમેન્ટ ભગવાન આપણને આપશે. બરાબર. તો હવે આ સમજ્યા પછી આપણે ભગવાન પ્રત્યે ભાવ આવવો જોઈએ. બરાબર. તમને શું લાગે કઈ ભગવાનને માર્કેટિંગ કરવું છે? ઘણા બધા એમ કે કૃષ્ણ છે ભગવદ ગીતામાં ખૂબ માર્કેટિંગ કરે છે કે હું મહાન છું, હું મહાન છું, હું મહાન છું. નહીં, એવું નથી. કૃષ્ણ આગળ કહે છે કે હું તમારો બધાનો કહેવાય બીજદાયી પિતા છું. આપણા પિતાજી છે કૃષ્ણ, અને આપણે વિમુખ થઈને દૂર આવી ગયા છીએ. તો આપણા પિતાજી હોય તો આપણને એમ કહે કે નહીં હું તારો બાપ છું, એમાં કઈ ખોટું નથી. આપણા પિતાજી આપણને એમ કહે, આપણા પિતાજી એવું ના કહે કે નહીં હું તારો બાપ છું અને તું બીજાને પણ પિતાજી કહી શકે. ઇઝ ઇટ પોસિબલ? આવું ના કે. તો ભગવાન છે, કૃષ્ણ છે, આપણા પિતાજી છે, તો એ આપને કહે કે નહીં ભૂતાનામ ઈશ્વરો અપી સન, હું છું, મને જાણો તમે. તમે બધા હેરાન થાવ છો, ખોટા દુખી થાવ છો. તમે આવો ધામમાં કેટલી ફેસિલિટી છે, 15મા અધ્યાયમાં કહે છે આપણને કે તમે ધામમાં આવો, કેટલી ફેસિલિટી છે, ખોટા તમે હેરાન થાવ છો. બરાબર. એવું કે નાશવંત જગતમાં રહીને સંસાર દુખાલયમ. ભગવાન કહે છે આગળ કે આ તો દુખાલયમ છે અહીંયા.
ખોટા તમે હેરાન થાવ છો. એટલે ભગવાન અહીં કહે છે આપણને એટ્રેક્ટ કરવા માટે ભગવાન આપને ખૂબ પ્રેમ કરે છે, ખૂબ જ. દરેક જીવને ભગવાન પ્રેમ કરે છે. એટલે દરેક જીવને બોલાવવા માટે ભગવદ ગીતા છે લવ લેટર છે કે આવો તમે. આગળ શું કે છે? પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય. તો પ્રકૃતિ છે એના અધિષ્ઠાતા છે ભગવાન. આપણે કહેવાય કે આપણે પ્રકૃતિના આધીન છીએ. જ્યારે પ્રકૃતિના અધિષ્ઠાતા ભગવાન છે. ક્યારે ઠંડી થવી, ક્યારે વરસાદ પડવો, ઠંડી ગરમી વરસાદ, ક્યારે જન્મ મૃત્યુ, ભગવાન કે એ બધું મારા હાથમાં છે. પ્રકૃતિ મારા અંડર છે, અંડર કંટ્રોલ. બરાબર. તો હવે આપણે આની બહાર નીકળવું હોય, માયા પ્રકૃતિ માયા એમાં બહાર નીકળવું હોય તો ભગવાનના શરણે જ આવવું પડે. બરાબર. પછી શું કે છે? સંભવામી આત્મ માયયા. સંભવામી આત્મ માયયા. ઘણા બધા ભાષ્યકારો આ જે સ્ટેટમેન્ટ નો ખોટો અર્થ કાઢે છે કે સંભવામી એટલે હું અવતરું છું આત્મ માયયા, મારી પોતાની માયા દ્વારા હું આવું છું જગતમાં. હું પ્રગટ થાઉં છું મારી માયા દ્વારા પ્રગટ થાઉં છું. ઘણા બધા એમ કે ભગવાન જગતમાં આવે છે પછી માયા એને કહેવાય ને કે ગ્રસ્ત કરી દે છે અને ભગવાન માયામાં આવી જાય છે એટલે ભગવાન નથી રહેતા. અને આપણે બધા પણ ભગવાન છીએ પણ આપણે બધા માયામાં આવી ગયા. જયારે આપણે માયામાંથી નીકળી જઈશું એટલે આપણે ભગવાન થઈ જઈશું. આવા સ્ટેટમેન્ટ છે માયાવાદી. તો અહીંયા સમજવું જોઈએ કે આત્મ માયા. ભગવાન એમ કે છે કે મારી માયા. આગળ 9મા અધ્યાયમાં ભગવાન ક્લિયરલી કહી દેશે કે માયા છે ને એ મારી અંડરમાં છે. હું કહું ને એમ કરે છે. હું માયાની અંડરમાં નથી. હજી આગળ કહેશે. એટલે ભગવાન એમ કે છે કે સંભવામી આત્મ માયા. હું પ્રગટ થાઉં છું મારી માયા કારણે. બરાબર. મારી માયાના લીધે. અને હું નક્કી કરું છું કે મારા માતા પિતા કોણ હશે, મારો જન્મ ક્યાં થશે, કેવું વાતાવરણ હશે, બધું હું નક્કી કરું છું. ભગવાન કે છે. બરાબર. સંભવામી આત્મ માયા. પ્રભુપાદની તમે બુક વાંચો તો એક શ્લોકના વર્ડ ટુ વર્ડ તમને એના ટ્રાન્સલેશન મળે કે અજો તો સામે અજો. બરાબર. એનું તમને જવાબ મળે. નીચે તમને એનો અનુવાદ મળે, શબ્દાર્થ મળે, અનુવાદ મળે અને અનુવાદ ઉપરથી મોટો બધો સુંદર મજાનો ભાવાર્થ મળે જે ભગવાનના શાશ્વત ભક્તે આપેલું છે. આ બહુ મહત્વનું છે. ઘણા બધા ભાષ્ય લખેલા છે મહાત્મા માણસોએ, પણ એને ભગવદ ગીતા પોતાના જીવનમાં ઉતારેલી જ નથી. તો એનો કોઈ ઇમ્પોર્ટન્ટ નથી. હું તમને અહીંથી જ્ઞાન આપું પણ હું એપ્લાય ના કરતો હોય મારી લાઈફમાં કોઈ અર્થ નથી રહેતો. બરાબર. તો તમે યથારૂપ ભગવદ ગીતા વાંચો. ધીમે ધીમે વાંચશો તમને ખ્યાલ આવશે. આપણી ભગવદ ગીતા નહોતી એની પેલા અઢળક ભગવદ ગીતા હતી. એવું નહોતું કે નહોતી. બરાબર. પણ ભક્ત નહોતા. તમે બધા અત્યારે જે જુવાળ ફાટી નીકળ્યો છે આખા વિશ્વમાં કૃષ્ણના ભક્તોનો ધોતી કુર્તા પહેરીને તિલક લગાવીને માતાજીઓ સાડી પહેરીને હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. એ જુવાળ આખો ફાટી ગયો. કોના કારણે? પ્રભુપાદજીના કારણે. કારણ કે ભગવાનનો ભક્ત જયારે જ્ઞાન આપવા જાય ને તો એ જ્ઞાન તરત લાગી જાય. શું કામ? કારણ કે ભગવાન કહે છે કે મારો ભક્ત ને મારો મિત્ર હશે રહસ્ય સમજી શકશે. બીજા કોઈની તાકાત નથી ભગવદ ગીતા સમજવાની. તો આપણે ખાસ સમજવું જોઈએ. અહીં તો ભારતમાં તો થોડું બિન સાંપ્રદાયિકતા છે તો અત્યાર સુધી તો ભગવદ ગીતાને આપણે કહેવાય ને કે નહીં ભગવદ ગીતા થોડી ભણાવે. ધર્મના આપણા પુસ્તકો ભણાવી ના શકાય. આ તો હજી ગવર્મેન્ટ એક સારો નિર્ણય લીધો છે. આપણે ખરેખર ધન્યવાદને પાત્ર છે કે એટલીસ્ટ ભગવદ ગીતાને કહેવાય કોર્સમાં ઇન્વોલ્વ કરે છે. તો એટલીસ્ટ ભગવદ ગીતા થોડું ઘણું કંઈક તો જાણતા થશે આપણા બાળકો, નેક્સ્ટ જનરેશન. બરાબર. નહીતર અત્યાર સુધી તો આપણે બધા ભગવદ ગીતા આપણે કે સિલેબસમાં જોઈ જ નહોતી. તમને ખ્યાલ છે ને? બરાબર. આગળ બ્રહ્મ સંહિતાના 2 શ્લોક છે એક કોટ કરે છે. બરાબર. પછી હવે સૌથી મહત્વનું છે કે ભગવાન ક્યારે આવે છે. આ શ્લોક બહુ બધા ફેમસ છે, બધાને ખ્યાલ હશે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. એક આ છે નાના પછીનો આ શ્લોક બધાને ખબર હોય. ભગવાન ક્યારે આવે છે? હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે એ વખતે હું સ્વયં અવતરું છું. ભગવાન કે હું પોતે આવું છું. એવું નહીં કે હું કોઈકને મોકલીશ, પણ કે હું સ્વયં આવું છું. બરાબર. અધર્મ થાય જ્યારે માણસો છે એ ધર્મને ફોલો નથી કરતા, અધર્મ ત્યારે સૃજામી. આમાં જે સૃજામી જે શબ્દ છે ને એ ભગવાન એમ કે છે સૃજામી નો અર્થ એવો થાય કે હું મૂળ રૂપે અવતરું છું. ભગવાનનું મૂળ રૂપ છે કૃષ્ણ. ભગવાનની આત્મા અને ભગવાનના દેહમાં ફરક નથી. ભગવાન જ્યારે આવે, ભગવાન રામ અવતારમાં આવે શ્રીરામ થઈને. બરાબર. ભગવાન આવે કૃષ્ણ તરીકે. ભગવાન છે એનો વિસ્તાર કરે પરશુરામ તરીકે. તો કૃષ્ણજી તરીકે આવે કે રામ તરીકે આવે ભગવાનને બધું યાદ છે.
કે હું પેલા પરશુરામ તરીકે આવેલો હતો, બરાબર, મેં એમને કહેવાય કે બધા દુષ્ટોને સંહાર કરવાની શક્તિ આપેલી હતી, મારો શક્તિ આવેશ અવતાર, બરાબર, કે હું ભાઈ મત્સ્ય અવતાર ભગવાનને યાદ છે, કારણ કે ભગવાનની આત્મા અને દેહમાં ફરક નથી. આપણે ગઈકાલે જોયું હતું ને કે જે લોકો શું કે અભિન્ન સમજે છે, પરમાત્મા અને મારું શરીર બંને અભિન્ન છે, હું જ છું, પરમાત્મા પણ હું છું, આપણે ગઈકાલે જોયું, બરાબર. તો અહીંયા આગળ ઘટના કઈ છે, આ કોણ કહેશે મને ફોટામાં? હરે કૃષ્ણ. બે ઘટના તમારી સામે છે, આમ તો બહુ ફેમસ છે. અધર્મ નું વર્ચસ્વ જાગે છે, બરાબર, ત્યારે ભગવાન અવતરે છે. આ બે સંજોગોમાં કઈ ઘટના છે? ખાલી શોર્ટમાં મને નામ કહેવાના છે. હરે કૃષ્ણ. હેન્ડ્રેસ ડોક્ટર અવતાર. એક નરસિંહ અવતાર છે અને બીજું બોલો ડોક્ટર ધર્મિષ્ઠાજી, બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મને એક જ ખ્યાલ છે, આ નરસિંહ અવતાર છે ભગવાન. યસ પાર્થ પ્રભુ, બોલો બોલો. જી, દેવકીજી ઉપર જયારે હુમલો કરે છે કંસ ત્યારનો છે. યસ, એક્ઝેક્ટલી, બરાબર ને. કેટલો બધો પ્રેમ હોય છે કંસ ને, બરાબર, એમની બેન પ્રત્યે, કે કંસ એમનું રથ હકાલવા માટે તૈયાર થઈ જાય છે. જેમ કૃષ્ણજી અર્જુનના સારથી બની જાય છે, તો આ ભાઈ પણ સારથી બની જાય છે, કારણ કે ભગવાને કીધું ને, ભક્તો હસી ને સખા છે, તું મારું ભક્ત છો. અને ભગવાન ભક્તોને ખૂબ પ્રેમ કરે, એના માટે સારથી બની જાય. અહીંયા કંસ છે એ પણ એની બેનને ખૂબ પ્રેમ કરે તો સારથી બની જાય, પણ પછી ખબર પડે કે 8મું બાળક છે એ મારો વધ કરવાનું છે, તરત જ કહેવાય ને તમોગુણ પ્રગટ થઈ જાય, હાથમાં લઈ લે તલવાર, કે કાપી જ નાખવું. ભગવાન અવતરે છે. સેમ આપણે પ્રહલાદ મહારાજ છે, બરાબર, પૂછે છે એના જે પિતાશ્રી કે તને તારો ભગવાન ક્યાં દેખાય છે? અહીંયા દેખાય છે. પ્રહલાદ મહારાજ કે ભાઈ મને તો બધે વિષ્ણુ દેખાય છે, બધે કૃષ્ણ દેખાય છે, અને મારા બાપાનું મગજ છટકી ગયું લાગે છે, આને કેમ નથી દેખાતા, કે બરાબર. અને પછી એમ કે આ સ્તંભમાં છે, તો કે હા એ સ્તંભમાં છે, તરત મારે છે મૂકવો અથવા પંચ મારે છે, સ્તંભને તોડી નાખે છે, તરત નરસિંહદેવ છે પ્રગટ થાય છે. તો ભક્તો છે એ દરેક જીવમાં તો પરમાત્મા સ્વરૂપે ભગવાનને જોવે જ છે, એમાં કઈ નવીન વાત નથી, ભગવાન કહે છે. પણ ઇવન ભક્તો છે ને એ મેટરમાં પણ ભગવાનને જોવે છે. મેટર એટલે જેમાં ખરેખર જીવ જ નથી, ભૌતિક વસ્તુઓ છે, તો ભક્તો એમાં પણ ભગવાનને જોવે છે. પ્રહલાદ મહારાજ છે સ્તંભમાં ભગવાનને જોવે, સ્તંભમાં જીવ નથી, પણ છતાં પ્રહલાદ મહારાજ કે છે કે મારા કૃષ્ણ મારા વિષ્ણુ એમાં છે. હવે બંધ કરતો, હવે ભગવાને એમ કીધું કે મારા વિષ્ણુ છે એમાં, બરાબર, તો પછી ભગવાનને આવવું જ પડે. ભક્તે કહી દીધું છે કે હું અહીંયા છું, એટલે તરત જ નરસિંહદેવ છે પ્રગટ થાય છે, તરત એનો વધ કરે છે. તો જયારે આવું થાય છે ત્યારે ભગવાન અવતરે છે, બરાબર. આગળનો શ્લોક છે, કૃષ્ણ ક્યારે આવે છે? પરિત્રાણાય સાધુનામ વિનાશાય છે દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે. પરિત્રાણાય સાધુનામ, ભક્તોનો ઉદ્ધાર કરો. ભગવાન મુખ્ય 3 કામ લઈને આવે છે. ભક્તોનો ઉદ્ધાર કરો, વિનાશાય છે દુષ્કૃતામ, દુષ્ટોનો નાશ કરવો, અને ધર્મની સ્થાપના કરવી. તો એમાં સૌથી પહેલી પ્રાયોરિટી હોય તો ભગવાનની પ્રાયોરિટી એટલે પરિત્રાણાય સાધુનામ, હું તો મારા ભક્તોનો ઉદ્ધાર કરવા આવું છું. વિનાશાય છે દુષ્કૃતમ વાળી જે છે એ ભગવાન કે મારા માટે બહુ મોટી વાત નથી, હું મારા આંખના પલકારાથી ભલભલાને મારી નાખવો, એ મારે આવવાની જરૂર નથી, મારે જન્મ લેવાની જરૂર નથી, બરાબર. સામાન્ય કોરોના આવે, ભલભલા ઉપડી ગયા, આજુબાજુમાં મોટી મોટી ટીમો ડોક્ટરની બેઠી હતી, જતા રહ્યા. સુનામી આવે, ભલભલાના મકાન સહિત જતા રહ્યા ઉપર. એટલે ભગવાન કે દુષ્ટોનો સહાર કરવા માટે મારે નીચે નથી આવવાની જરૂર, પણ મારી જે પહેલી કન્ડિશન છે ને, પરિત્રાણાય સાધુને, ભક્તોનો ઉદ્ધાર કરવા માટે હું આવું છું. અને હું આવું છું તો સાઈડમાં દુષ્ટનો સહાર ને એ બધું થોડું મારે થોડું એન્જોયમેન્ટ જોઈએ ને, એટલે કુસ્તી બુસ્તી કરી લે ને, ચાણુર ને મુસ્તિક ને કંસ ને બધાને કહેવાય નિપટાવી દે સાથે સાથે, એને લેતા જાય, બરાબર. તો ભગવાન એના પોતાના કહેવાય ને લીલા કરી એન્જોયમેન્ટ માટે આ બધાને મારે છે, પણ મુખ્ય કારણ છે ભક્તોનો ઉદ્ધાર કરવો. અને આ બે વસ્તુ થાય એટલે ધર્મની સ્થાપના ઓટોમેટિક થઈ જાય છે, બરાબર છે. તો શ્રી રામજી આવે છે, કારણ કે સબરીજી છે એ રાહ જોતા હોય છે વનમાં, કારણ કે એના ગુરુ છે સબરીના ગુરુ મતંગ ઋષિ. મતંગ ઋષિ એને કીધું હોય છે કે એક વખત શ્રી રામજી આવશે, બરાબર. તો સેમ કૃષ્ણજી આવે છે, કારણ કે દેવકીજી વાસુદેવજી છે એ એમને કહેવાય પૂર્વ જન્મમાં ખૂબ પ્રાર્થના કરે છે, બરાબર, કે ભગવાન તમે તમારા જેવો પુત્ર જોઈએ. ભગવાન કે હું પોતે આવીશ. ભગવાન આવે છે, કૃષ્ણજી આવે છે, એમની ગોપીઓ માટે આવે છે, એમના ભક્તો માટે આવે છે, રાહ જોતા આવે છે. કૃષ્ણજી એના માટે આવે, નરસિંહદેવ આવે છે, પ્રહલાદ મહારાજ માટે આવે છે. હિરણ્યકશિપુના વધ કરવા માટે ભગવાનને નીચે ના આવવું પડે, પણ પ્રહલાદ મહારાજે કીધું ભાઈ અહીંયા છે, તો ભગવાન કે હવે મારે આવવું પડશે, એટલે ભગવાન આવે છે. એટલે આમાં જે પહેલી ક્રાઇટેરિયા છે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે ભગવાન આવે છે. અહીંયા આપણે નજીકમાં નરસિંહ મહેતા, તમને ખબર છે ને,
ભગવાન કેટલી વખત દ્વારકાથી દોડીને આવવું પડે છે. નરસિંહ મહેતા તો બિઝી થઈ જાય, હરે કૃષ્ણ, અથવા ભગવાનના જે કઈ એમના ભજનો છે એમાં બિઝી થઈ જાય, કૃષ્ણના નામમાં બિઝી થઈ જાય. અને ભગવાન કહેવા મારો ભક્ત તો બિઝી થઈ ગયો અને આને ઘરે જઈને કામ મારે કરવું પડશે. તો ઘણા બધા કામ છે એ ભગવાન પોતે કરે છે ભક્તો માટે. બરાબર, આગળ વધીએ આપણે. તો જો કેવી રીતના ભગવાન આવે છે, આ બધાને માયામાં નાખી દે, બધા સુઈ જાય અને વાસુદેવ છે મૂકી આવે છે. અને આ જે શ્લોક છે 4 પોઈન્ટ ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, આખા અધ્યાયનો સાર કહી શકાય અને આપણા બધા પ્રશ્નોનો જવાબ કહી શકાય એવો શ્લોક છે. જન્મ કર્મ ચમે દિવ્યમ. ભગવાન કહે છે કે મારો જન્મ અને મારું કર્મ છે એ દિવ્ય છે. એવમ યો વેતિ તત્વ, આવું જે લોકો જાણે છે. ત્યક્તા દેહમ પુનર્જન્મ, જ્યારે એ મૃત્યુ પામે છે ને ત્યારે ફરીથી પુનર્જન્મ, ભૌતિક જગતમાં પાછા આવતા નથી. નેતિ મામેતિ સોર્જુન. બરાબર, આ તું કેવા અર્જુન છે, બરાબર, આ તું બધાને કહી દે કે બીજી વખત એ જન્મ લેતા નથી, પરંતુ ક્યાં જાય છે? મારા સનાતન ધામને પામે છે. ઘણા બધાને એમ થાય કે જન્મ બીજી વાર નથી થતો તો ભાઈ આનંદ કઈ રીતના મળશે? અહીંયા તો ખૂબ ખૂબ આપણે મોજ કરવી છે ને આનંદ કરવો છે. ભગવાન કહે છે કે મારા સનાતન ધામને પામશે. જન્મ કર્મ ચમે દિવ્યમ, દિવ્ય છે ભગવાનનું. આપણું બધું ભૌતિક છે, ભગવાનનું દિવ્ય છે. ભૌતિક હોય એમાં પંચમહાભૂતમાંથી બને અને ધીમે ધીમે ક્ષીણ થઈ જાય, નાશ થઈ જાય. પણ દિવ્ય છે પંચમહાભૂતમાંથી નથી હોતું, તેનો નાશ નથી થતો. ભગવાનનો જન્મ છે દિવ્ય છે. બરાબર, ઘણા બધા એમ કહેતો તમે જન્માષ્ટમી શું કામ ઉજવો છો? ભગવાન લીલા કરે છે. જન્માષ્ટમી જે છે ભગવાનની પોતાની લીલા છે અને ભક્તો છે એ ભગવાનની લીલાઓનું સ્મરણ કરી એનું આસ્વાદન કરવા માટે તલપાપડ હોય છે. એનાથી ભક્તિમાં બુસ્ટ મળે. જો ભગવાન આવી કોઈ લીલા જ ના કરે તો ભગવાનનો સાક્ષાત્કાર કઈ રીતના કરવો, ભગવાનમાં રસ કઈ રીતના લેવો, ભગવાનને સ્મરણ કઈ રીતના કરવું? તો ભગવાન આવી લીલાઓ કરવા આવે છે, જન્મ લે છે, પાછા જાય છે ધરાતલ ઉપરથી. બરાબર, પણ એ તો સૂર્યનું કહેવાય કે પ્રગટ થવું અને એ કહેવાય સૂર્યનું આથમવું. સેમ એવું જ છે. આપણને એવું લાગે કે સૂર્ય અહીંથી કહેવાય ઉગે છે, એવું છે જ નહીં. સૂર્ય તો છે 24 અવર્સ છે. તમને ખબર છે, અહીંયા નહીં હોય તો યુએસમાં, અમેરિકામાં, ન્યુઝીલેન્ડમાં ક્યાંક તો હોવાના જ. સેમ ભગવાન એવું, ભગવાનનો કોઈ જન્મ નથી, ભગવાનનું કોઈ મૃત્યુ નથી. આ વસ્તુ આપણે સમજવી પડે. કર્મ, ભગવાનનું કર્મ છે દિવ્ય. બરાબર, તો ભગવાન છે કહેવાય 6 દિવસના 7 દિવસના હોય પૂતનાજીનો વધ કરી નાખે. પૂતનાને માતાનું સ્થાન આપે ભગવાન, વધ કરી નાખે. બરાબર, 7 વર્ષના હોય ગોવર્ધન પર્વત ઉપાડી. આપણા કીધે ગેસનો બાટલો ખંભે મૂકવો હોય આપણા કીધે ના મુકાય, ગોવર્ધન પર્વત ઉપાડી લે. અને પછી આપણે એમ કહીએ ને ભગવાનને તો 16,108 રાણીઓ હતી, હું 2 રાણી ના રાખી શકું? પણ ભગવાનને 16,108 રાણીઓ હતી, પણ એની સાથે કૃષ્ણજી બધા પોતપોતાના સ્વયં હતા, અલગ હતા. બરાબર, પોતપોતાના કૃષ્ણજી હતા. આપણી એવી તેવડ હોય તો આપણે કરી શકીએ. બરાબર, તો ભગવાનના કર્મ છે દિવ્ય છે. ભગવાન કરે એ રીતના ના કરે, ભગવાનને એમ ફોલો ના કરે. ભગવાન જે ઉપદેશ આપે ને એને ફોલો કરવું જોઈએ. ગીતાજીમાં ભગવાન જે ઉપદેશ આપે એને આપણે ફોલો કરવું જોઈએ. ભગવાન આગળ કહે છે કે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. ભગવાન રેફરન્સ આપે છે, એવું નથી હું ખાલી તને કહું છું. અને પેલા ઘણા બધા બરાબર છે કે મારા વિશેનું જ્ઞાન જાણીને પવિત્ર થયા છે અને મારા દિવ્ય પ્રેમને, મારા ધામને એ લોકો પામ્યા છે, અર્જુન. બરાબર, પણ એની શું છે ક્રાઇટેરિયા શું છે? તો કે આસક્તિ, ભય અને ક્રોધ છે એનાથી આપણે મુક્ત થવાનું છે. આસક્તિ એટલે શું? તો કે એટેચમેન્ટ. મોટા ભાગે આપણે એટેચમેન્ટ હોય પ્રેઝન્ટથી, કે મારું ઘર, મારી સંપત્તિ, આ ખૂબ આપણે આસક્તિ, મોહ હોય. ભય હોય ને, ભય એટલે ડર, મોટા ભાગે આપણે કહેવાય ને કે ફ્યુચરથી હોય, ભવિષ્યથી હોય. કે હવે કહેવાય કોરોનાની 4થી લહેર આવશે તો શું થશે? મારી પાસે અત્યારે પૈસા છે, ભવિષ્યમાં નહીં હોય તો શું થશે? મારું સંતાન છે બહુ વ્યવસ્થિત ભણશે નહીં તો શું થશે? સતત ભય હોય. તો ભય અને ક્રોધ છે ને મોટા ભાગે પાસ્ટ થી લઈને હોય, ભૂતકાળથી લઈને ક્રોધ હોય કે ભાઈ મારી સાથે જ કેમ આવું થાય, હું આટલી ભક્તિ કરું છું છતાં કેમ આવું થાય? મોટા ભાગે બરાબર ક્રોધ પાસ્ટ થી લઈને, એટલે ભૂત, ભવિષ્ય, બરાબર, વર્તમાન ત્રણેયથી આપણે પર થઈએ. આસક્તિ, ભય અને ક્રોધથી આપણે મુક્ત થઈએ અને સંપૂર્ણપણે ભગવાનમાં લીન થઈને શરણ લઈ લઈએ. બરાબર, તો આપણે પણ ધામમાં જઈ શકીએ. ભગવાનને જાણવાથી આ ફાયદો થાય છે. બરાબર, આપણે યાદ રાખવું જોઈએ. બાકી જે આપણે શિલા પ્રભુપાદજી છે એ બુકમાં લખે છે ક્લિયરલી કે ભાઈ આ જે સંસાર છે એ દુઃખાલયમ છે અને ભગવાન પોતે કે છે સંસાર દુઃખાલયમ. પ્રભુપાદજી કે છે કે ભાઈ આ હોસ્પિટલ છે, હોટેલ નથી. આપણે બધા સંસારને હોટેલ સમજવા માંડ્યા છે અને આપણે ખૂબ એન્જોય કરીએ છીએ. બરાબર, નહીં, આ
હોસ્પિટલ છે. અને આ હોસ્પિટલમાં આપણી જે ટ્રીટમેન્ટ ખરેખર લેવાવી જોઈએ એ જપ છે. ભગવાનને ભોગ લગાડવો, ડિવોટીનું એસોસિએશન કરવું, ભગવદ ગીતા વાંચવી, એ આપણી ટ્રીટમેન્ટ છે. પણ આપણે તો હોસ્પિટલમાં હોટલનો આનંદ માણીએ છીએ, ટ્રીટમેન્ટ નથી લેતા. ટ્રીટમેન્ટ આપણે લેતા નથી. આપણા જે ડોક્ટર છે ભગવદ ગીતા, આપણે એનું માનતા નથી. આપણે સ્વચ્છંદી છીએ, ડોક્ટરનું માનતા નથી, ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શનને આપણે માનતા નથી. એટલે આપણે બીમારીમાંથી મુક્ત થતા નથી અને કહેવાય ભયંકરથી ભયંકર બીમારીમાં આપણે સપડાતા જઈએ છીએ. નેક્સ્ટ બર્થ, જન્મ મૃત્યુ ચાલુ રહે છે. પણ જો આપણે આપણા ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શનને ફોલો કરીશું તો જરૂરથી આપણે આ બીમારીમાંથી બહાર નીકળી અને ભગવાનના શાશ્વત ધામમાં પહોંચી શકીશું. અને પછી આ ભગવાન અને માનવ એટલે આપણા વચ્ચેનો તફાવત છે. તો ભગવાન કહે છે કે ભાઈ મારું સ્વરૂપ છે એ કાયમી છે, ભગવાનનું સ્વરૂપ છે કાયમી છે. ભગવાનનું સ્વરૂપ કેવું છે? બ્રહ્માજી લખે છે કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ. કેવું? તો કે કંદર્પ કોટી કરોડો કામદેવોને મોહિત કરે ને એવું ભગવાનનું સ્વરૂપ છે. કરોડો કામદેવ, એકાદ કામદેવ ને કરોડો કામદેવ એને મોહિત કરે એવું ભગવાનનું સ્વરૂપ છે. આપણું સ્વરૂપ કામ ચલાવે છે. થોડાક દિવસ સુંદરતા હોય, કહેવાય 5-10 વર્ષ જાય તરત જતી રહે સુંદરતા. તેમનું શરીર આધ્યાત્મિક છે, ભગવાનનું શરીર દિવ્ય છે. આપણું શરીર પંચભૌતિક છે, આપણો નાશ થતો જાય. કારણ કે આપણે આમાંથી જ બનેલા છીએ, પંચમહાભૂતમાંથી. તો પંચમહાભૂતનો ક્ષણે નાશ થવાનો છે. તેમના શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી. કઠોપનિષદમાં બહુ ક્લિયરલી લખે છે ભગવાનનું શરીર અને ભગવાનના આત્મામાં કોઈ તફાવત નથી. એટલે અમુક મૂર્ખાનંદો જે એમ કે છે કે મહાભારતના યુદ્ધમાં ભગવાને જે ભગવદ ગીતા નથી બોલેલી એનો કોન્ટેક્ટ પરમાત્મા સાથે થયો અને પરમાત્મા એનામાં અંદર આવીને બોલતા હતા. નહીં, શરીર અને આત્મા અને એમાં કોઈ ડિફરન્સ નથી. ભગવાન કઠોપનિષદમાં કહે છે ને અહીંયા કહે છે. બરાબર? આપણું શરીર આત્માથી જુદું છે. હમણાં આમાંથી જીવ નીકળી જાય મારા શરીરમાંથી, પૂરું તરત બીજી ક્ષણે ડિકમ્પોઝ થવા માંડે, શરીર છે સડવા માંડે. બરાબર? કારણ કે આપણું શરીર અને આત્માથી અલગ છે. કૃષ્ણ છે માયાના નિયંત્રક છે. કૃષ્ણ નક્કી કરે મારે ક્યાં જન્મ લેવો છે, શું કરવું છે, કારણ કે માયા એની અંદરમાં છે. જ્યારે આપણે માયા દ્વારા નિયંત્રિત થઈએ છીએ અને જન્મ મૃત્યુના ચક્રમાં આપણે બધા ફરતા રહીએ છીએ. પછી ભગવાન બહુ ક્લિયરલી કહે છે, આ ખાસ સમજવાનું કે એ યથામામ પ્રપદ્યંતે, જેવો જેવી રીતે મને શરણાગત થાય છે. આપણને એમ થાય કે આપણે કૃષ્ણ પ્રત્યે બહુ ભક્તિ નથી ને બીજા દેવી દેવતાઓમાં ભક્તિ છે, અથવા તો મને ભગવાનના સાક્ષાત્કારના જે બીજા છે કે ભાઈ બ્રહ્મ પરમાત્મા અને ભગવાન, આપણે બીજા ચેપ્ટરમાં જોયું, મને બ્રહ્મમાં ઇન્ટરેસ્ટ છે, ઘણા એમ કે મને પરમાત્મામાં ઇન્ટરેસ્ટ છે. અને આપણે બધા વૈષ્ણવો કે ભાઈ અમને તો ભગવાનના કહેવાય કે ઓરિજિનલ ફોર્મમાં ઇન્ટરેસ્ટ છે, અથવા અમે એને શરણાગત થાય છે. ભગવાન કહેશો કે તમારી જેવી શરણાગતિ છે તે પ્રમાણે હું તમને ફળ આપું છું. એ પાર્થ સર્વ મનુષ્યો મારા જ માર્ગનું સર્વથા અનુસરણ કરે. ઇનડાયરેક્ટલી તો બધા ભગવાનનું અનુસરણ કરે છે, પણ ભગવાન જે કહે છે આપણે એ કરવું જોઈએ. બરાબર? એટલે જે લોકો બ્રહ્મની ઉપાસના કરે છે અને એને એમ છે કે અમારે વિલીન થઈ જવું છે, તો એકચ્યુઅલી વિલીન નથી થતા, પણ બ્રહ્મમાં એને સ્થાન મળે છે. પણ બ્રહ્મમાં ગયા પછી એને ખબર પડે કે ભાઈ અહીંયા તો કઈ રસ નથી, કોઈ આનંદ નથી, ખાલી ટાઈમની શાશ્વતતા એને ખબર પડે. જે સત, ચિત્ત અને આનંદ જે 3 ગુણો છે ધામમાં, તો બ્રહ્મમાં ખાલી એક સત છે. એ ત્યાં ગયા પછી એને ખબર પડે. પછી શિવજી છે એ બધાને પકડી આવે અને શિવલોકમાં બેહાડે, કૈલાસ પર્વત ઉપર બેહાડે અને પછી એને ટ્રેનિંગ આપે કે ભાઈ આ રીતના કરવાનું છે, હવે આ રીતના ધામમાં જોવાનું છે. એટલે વાયા મીડિયા પછી એ ધામમાં પહોંચતા હોય છે. પણ આપણે વાયા મીડિયા શું કામ કરવું? જો આપને ખબર છે ભગવાન શ્રી કૃષ્ણ ઓરિજિનલ ફોર્મ છે, ભાગવતમ કે છે, બ્રહ્માજી કે છે, ઇન્દ્રજી કે છે, બધા દેવી દેવતાઓ કે છે, બરાબર, શિવજી પોતે કે છે, તો શું કામ આપણે ઓરિજિનલ ફોર્મની ભક્તિ ના કરીએ? શું કામ વારંવાર અહીંયા આવવું છે જન્મ લેવા માટે? વાય? બરાબર? જેવો તમારો ભાવ એવું ભગવાનનું ફળ. ભગવાનને તમે સ્વામી તરીકે પૂજો છો, ભગવાનને મિત્ર તરીકે, ભગવાનને પુત્ર તરીકે અને ઘણા બધા પ્રેમી તરીકે માધુર્ય ભાવથી ભક્તિ કરતા હોય. ભગવાન કે ઇટ્સ ઓકે. ભાવ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા બધા રૂપિયા વાળા માણસો હોય, ભગવાનની સામે રૂપિયા ધરે. ભગવાનને એ જરૂર નથી, પણ તમે એક નાની એવી વાટકીમાં થોડું દૂધ ખૂબ જ ભાવપૂર્વક કહેશો તો ભગવાન જરૂર ગ્રહણ કરશે. બરાબર? ખાસ ધ્યાન રાખવું, ભાવ ખૂબ જરૂરી છે. તમે જો આ બધી ઘટનાઓ, કઈ કઈ ઘટનાઓ છે, ખાલી એક એક શબ્દમાં મને કોણ વર્ણન કરશે? ભગવાન પ્રત્યેનો ભાવ છે. અહીંયા ભાવની વાત થાય છે ને, એટલે ભગવાન એને રેસિપ્રોકેટ કરે છે, એ જ રીતના આદાન પ્રદાન કરે છે. કઈ ઘટનાઓ છે? હરે કૃષ્ણ. પહેલું વાત્સલ્ય ભાવ. હા, બરાબર છે. યશોદાજી, બરાબર, બર્થડે, પેલો બર્થડે હોય છે કૃષ્ણજીનો, સેલિબ્રેટ કરે છે બધા માતાજીઓ, ગોપીઓ બધા. પછી સખા મિત્ર ભાવ છે, છેલ્લે ભગવાન સુતા છે ને આજુબાજુ બધા છે. હા,
બરાબર છે. સખા સાખ્યમ, બરાબર બરાબર. એ ભગવાનની સેવા કરે છે, ભગવાન એની સેવા કરે છે, બરાબર. પછી એક આ સુંદર વચ્ચે વાળી ઘટના છે, એક ઓલી રમકડા વાળી આવે છે અથવા ફ્રૂટ વાળી આવે છે, ભગવાનને ફ્રૂટ આપે છે તો ભગવાન એનું આખું ટોપલું રત્નોથી ભરી દે છે, બરાબર. શિશુપાલ છે, ભગવાનને શત્રુ ભાવે, વારંવાર કૃષ્ણ કૃષ્ણ કરતો હોય તો ભગવાન એનું મસ્તક કાપીને એની આત્માને એના પોતાના શરણોમાં લે છે, બરાબર. તો આ જેવા ભાવથી આપણે ભજીશું તો ભાવ એ જ રીતના ભગવાન આપણે રેસિપ્રોકેટ કરશે. ભક્તિ રસામૃત સિંધુ લેવલ 3 માં અમે કવર કરીએ છીએ. તો ભક્તિ યોગના 3 તબક્કા હોય છે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે શ્રદ્ધા. પેલું પગથિયું છે શ્રદ્ધા. ભક્તિમાં આગળ આવવું હોય તો સૌથી પહેલું શ્રદ્ધા. શ્રદ્ધા વગર ના થાય. તમારા બધામાં શ્રદ્ધા છે એટલે તમે બધા રજીસ્ટ્રેશન કરાવ્યું અને તમે આ બધા કોર્સમાં મારી સાથે 1 કલાક 1.5 કલાક સુધી સવારમાં જોડાવ છો. પેલું વસ્તુ શ્રદ્ધા. શ્રદ્ધા હોય તો સાધુ સંઘ થાય, ભક્તો સાથે એસોસિએશન મળે, સંઘ થાય અને ભજન ક્રિયા થાય. ભજન ક્રિયા એટલે આપણે બધા ભગવાનનું કીર્તન કરીએ, જપ કરીએ, ભગવાનની ગુણ, ભગવાનની લીલાઓનું આપણે ગાન કરીએ, તો એ ભજન ક્રિયા. આમ થતા અનર્થની નિવૃત્તિ થાય. આપણા બધાની અંદર કંઈક ને કંઈક અનર્થો હોય, કામ, ક્રોધ, લોભ, મોહ, થોડું ઈર્ષા, મોહ, મત્સર બધું હોય. તો એ ધીમે ધીમે એ અનર્થો છે ને એ નીકળતા છે. અને અનર્થો નીકળે ને એટલે નિષ્ઠા આવે, સ્થિરતા આવે. નહીં 1.5 કલાકનો ક્લાસ હોય તો આપણે શાંતિથી બેઠા રહે, નહીં તો આપણે છોડવું નથી. એમ કરતા રુચિ આવે કે નહીં આમાં તો મજા આવે છે. પેલા મેં ક્યારેય નથી જાણ્યું એવું મને આમાં જાણવા મળે છે. રુચિ આવે, સ્વાદ આવે. જેમાં આપણને સ્વાદ આવે ને એમાં આપણને આસક્તિ થાય. જો આસક્તિ તો કરવાની જ છે, પણ ભૌતિક જગતમાંથી આસક્તિ છોડી, મોહ છોડીને ભગવાનમાં મોહ કરવાનો છે, ભગવાનની લીલામાં મોહ કરવાનો છે. એટલે આસક્તિ આવે. અને આસક્તિ આવે ને એટલે પ્રેમ થાય, બરાબર. ભાવ આવે. આસક્તિ આવે ને એટલે ભાવ આવે. હું આમ કરું, હું આવી સેવા કરું, હું મંદિરે જાઉં, ત્યાં સાફ સફાઈ કરું, હું ફૂલના હાર બનાવું, ભાવ આવે. અને એમ ભાવ થતા કૃષ્ણ જ્યારે પ્રેમ થઈ જાય, શુદ્ધ પ્રેમ. ખૂબ ઊંચી કહેવાય કે પરિસ્થિતિ છે, પણ એ પામી શકીએ છીએ. આચાર્ય આપને કહે છે પામી શકીએ. સેમ આવું નવધા ભક્તિ છે, બરાબર. તો એમાં આપણે ભક્તિ કઈ રીતના કરવી જોઈએ આપણને પ્રહલાદ મહારાજ છે એ શ્રીમદ ભાગવતમના 7મા સ્કંદના 5મા અધ્યાયમાં સમજાવે છે, બરાબર. પ્રહલાદ મહારાજ હિરણ્યકશિપુને કહે છે, બરાબર, ભક્તિ કઈ રીતના કરવી. તો એનું જે પહેલું સ્ટેપ છે એ શ્રવણ, સાંભળવું, જે આપણે બધા કરીએ છીએ. સાંભળવાથી ભક્તિમાં સૌથી શ્રેષ્ઠ પગથિયું છે. પ્રભુપાદજી એમના લેક્ચરમાં કહે છે કે સૌથી શ્રેષ્ઠ સાંભળવું, સૌથી શ્રેષ્ઠ છે. પેલું સાંભળવું, પછી જપ કરવું, પછી વિષ્ણુ સ્મરણમ, પાદ સેવનમ, બરાબર, પછી પૂજા અર્ચના, વંદનમ, દાસ્યમ, સખ્યમ અને આત્મનિવેદનમ. આવા 9 સ્ટેપ છે. તો આપણે કોઈ પણ એક સ્ટેપમાં પાવરદાર થઈ જઈએ અથવા તો 9 સ્ટેપમાં ધીમે ધીમે આપણે આગળ વધી શકીએ. કહેવાય ડીટી એટલે કે ભગવાનની જે વિગ્રહ છે એમની આપણે સેવા પણ કરીએ અને યાદ પણ રાખીએ. આપણે જપ પણ કરીએ અને આપણી શરણાગતિ પણ કરીએ. આ રીતના પણ થાય ભક્તિ, બરાબર. અહીં તમારી સામે સ્લાઇડ છે, બરાબર. કોણ કહેશે મને? હરે કૃષ્ણ. જે જૂના ડિવોટીસ છે એને ખ્યાલ હશે, બરાબર. પેલું એમાં છે શ્રવણમ. તો એમાં કોણ છે? હરે કૃષ્ણ. એની માસ્ટરી શ્રવણમમાં કોની માસ્ટરી? સુખદેવજી અને પરાશર. હરે કૃષ્ણ. સુખદેવજી અને પરાશર મુનિ. પરીક્ષિત મહારાજ અને પરીક્ષિત મહારાજ અને સુખદેવ. એક્ઝેક્ટલી. બીજું કયું છે પ્રભુજી? કીર્તનમ. તમે બધા અનમ્યુટ કરીને બોલી શકશો. કીર્તનમ, મીરાબાઈ. પછી ત્રીજું છે સ્મરણમ, ભગવાનને વારંવાર યાદ કરવા. હરિદાસ ઠાકોર. યસ. 192 માળા કરતા. આપણા કીધે 1-2 માળા નથી થતી, 192 માળા, 3 લાખ જપ થાય, બરાબર. પછી પાદ સેવનમ કોણ કરે છે? આ તો બધાને ખ્યાલ છે. યસ. પછી અર્ચનમ કોણ કરે છે? અર્ચનમ, ભગવાનની અર્ચનમ કરવી, ભગવાનની પૂજા કરવી, કોણ કરે છે? પૃથુ મહારાજ. વંદનમ કોણ કરે છે? પ્રેયર, ધ્રુવ મહારાજ. અને દાસ્યમ, દાસ્ય ભાવ તો બધાને ખબર છે. હનુમાનજી થી વિશેષ ભગવાનના કોઈ ભક્ત દાસ્ય ભાવમાં છે જ નહીં. દાસ્ય ભાવ અર્જુનજી છે, હનુમાનજી છે, દાસ્ય ભાવ, બરાબર. અને સાખ્ય ભાવ જેમાં અર્જુન, હા, સાખ્ય ભાવમાં અર્જુન, દાસ્ય ભાવમાં હનુમાનજી, બરાબર છે. અને આત્મનિવેદનમ, પોતાનું જાતને સોંપી દેવું, એ કોણ છે? આત્મનિવેદનમ બલિરાજા. એક્ઝેક્ટલી, બરાબર. હવે ભગવાન આપણને કહે છે કે આ જગતમાં મનુષ્ય સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે અને તેથી તેઓ દેવોને પૂજે છે.
નિસંદેહ આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. બેકગ્રાઉન્ડ નોઈસ ને બંધ કરી દેજો. હરે કૃષ્ણ. તો આપણે બધાને સકામ કર્મો જોઈએ છે. આપણે પૈસા જોઈએ, પુત્ર જોઈએ, ઘણું બધું જોઈએ ભૌતિક જગતનું, બરાબર, બધું જોતું હોય. એટલે આપણે દેવી દેવતાઓને પૂજીએ છીએ, બરાબર. લક્ષ્મીજીને પૂછીએ પૈસા માટે, જ્ઞાન માટે સરસ્વતીજી, શુભ માટે ગણેશજી, બરાબર. પણ આપણે આગળ જે વાંચશું હજી ભગવદ ગીતા આપણે સમજશું કે જે બધા દેવી દેવતાઓ છે ભગવાનના કેવા અંગો છે, બરાબર, અને અધિકારીઓ છે, ભગવાનના ઓર્ડરને ફોલો કરે છે. અને આપણે બધા ઈર્ષા કરીને ભૌતિક જગતમાં આવ્યા છીએ એટલે આપણું ધ્યાન રાખવા માટે ભગવાન છે એ વ્યવસ્થા કરે છે, બરાબર. એટલે હવે જેને સકામ કર્મોમાં જે સિદ્ધિ જોતી હોય તો આ દેવી દેવતાઓ જલ્દી પૂરી કરે. પણ આપણને ખબર છે કે મૂળ કયું છે, તો આપણે ઝાડના મૂળમાં શું કામ પાણી ના રેડીએ, બરાબર. આપણે ડાયરેક્ટ પીએમ ને ઓળખીએ છીએ, બરાબર. તો આપણે વચ્ચે છે બધા, એની પાસે આપણે શું કામ આજીજીજી કરવી જોઈએ? એવું નથી કે દેવી દેવતાઓ માટે આપણે રિસ્પેક્ટ ના હોવી જોઈએ, ખૂબ રિસ્પેક્ટ હોવી જોઈએ, ખૂબ આદર હોવો જોઈએ, કારણ કે ભગવાનના મહાન ભક્તો છે એ બધા. ખૂબ આદર, ખૂબ રિસ્પેક્ટ હોવી જોઈએ. પણ આપણે એ ખબર હોવી જોઈએ કે આપણે પૂજા કોની કરવાની છે અને આપણું અલ્ટિમેટ ગોલ શું છે આ ખબર હોવી જોઈએ. પછી ભગવાન આગળ કહે છે કે ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ, કે ભૌતિક જગતના જે 3 ગુણો અને તેની સાથે સંકળાયેલા કર્મ અનુસાર માનવ સમાજના ભગવાને 4 વર્ણોની રચના કરી. ભગવાન કહે કે આ જે વ્યવસ્થા છે એનું કહેવાય ત્રસ્ત છું, તો અત્રસ્તા છું, તેમ છતાં અધિકારી હોવાથી હું અકર્તા છું. ભગવાન કે મેં બનાવેલી છે પણ હું એમાં નથી. આ શ્લોકને આપણે ખૂબ અલગ રીતના લઈ લીધો અત્યારના સમયમાં, બરાબર. અને કાસ્ટ સિસ્ટમમાં આપણે ગોઠવી દીધો. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આ જે 4 વર્ણ છે, બરાબર. તો ભગવાન એ ક્લિયરલી કહે છે કે ગુણ કર્મ વિભાગ હશે, જન્મ કર્મ વિભાગ હશે નહીં, ગુણ કર્મ. જેમાં જે ગુણ હશે એ મુજબ, બરાબર. જો ધારો કે ગુડનેસ ના ગુણ હશે, બ્રાહ્મણ, વેદોના ગુણ હશે તો એ બ્રાહ્મણ કહેવાય. બ્રાહ્મણનો દીકરો ધારો કે વેદોનું જ્ઞાન નહીં હોય, ભગવદ ગીતાનું જ્ઞાન નહીં હોય, ભક્તિનું જ્ઞાન નહીં હોય, તો ભગવાન કહે તો એને બ્રાહ્મણ ના કહેવાય. તો એનામાં જે બીજા ગુણો હશે એની કેટેગરી એમાં આવે. મતલબ આ એક સ્વભાવ છે. આ કહેવાનું છૂઆછૂત નથી. આપણે કેવું શુદ્ર, અમે તો શુદ્ર નથી લીધા, શિવ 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 અથવા રામ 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 મારે નાવું પડશે. એટલે ભગવાન એવું કહેતા જ નથી. છૂઆછૂતની વાત નથી, બરાબર. આ તો સ્વભાવ પ્રમાણે જે ક્લાસ છે, અને આ 4 ક્લાસ આખા વિશ્વમાં બધી જગ્યાએ જોવા મળે, બધી જગ્યાએ જોવા મળે. પેલો જે જ્ઞાનનો ક્લાસ છે, બરાબર. બીજો જે ક્લાસ છે એમાં ટેક્સીસ ને એ બધું પેશન વાળા બધા. અને જે ત્રીજો ક્લાસ વૈશ્ય છે તો બિઝનેસ ક્લાસ છે, વેપારી વાણિયા બધા પ્રોફિટ માટે જે વૈશ્ય ક્લાસ છે. છેલ્લો શૂદ્ર છે, સેલરી સેવા માટે, જે બીજાની સેવા કરે છે, શૂદ્ર છે. તો ઇવન અમે ડોક્ટરો છીએ, અમે પૈસા લઈ અને બીજાની સેવા કરીએ છીએ, તો ડોક્ટરો એન્જિનિયર ઇવન શૂદ્ર છે. અને કળિયુગમાં તો ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે બધા શૂદ્ર છે, કોઈ બ્રાહ્મણ નથી, કોઈ ક્ષત્રિય નથી, કોઈ વૈશ્ય નથી, બધા શૂદ્ર છે. આપણે બધા બીજાની સેવા કરીએ છીએ ને, બરાબર, એ શૂદ્ર છે. પણ આપણે એને ખૂબ અલગ રીતના લીધો. પછી ભગવાન કહે છે કે ભાઈ મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની કોઈ આશાય નથી. જે મારા વિશેના આ સત્યને જાણે છે ને એ કર્મોના ફળ દ્વારા પોતે બદ્ધ નથી થતું. આપણે જાણી લેવાનું. ભગવાન ક્લિયરલી કહે છે. હવે ઘણા બધા એમ કે ભગવાનને શ્રાપ લાગે, ભગવાન નહીં, કર્મના ફળ તો ભગવાન નહીં ભોગવવા પડે. શ્રીરામજી આવે છે એને વનવાસ થાય, સીતાજીને લઈ જાય અને શ્રીરામજી બહુ દુઃખ થાય, કર્મના ફળ એને ભોગવવા પડે. કૃષ્ણજીને ભોગવવા પડે, એને શ્રાપ લાગે છે નહીં, એ ભગવાનની લીલા છે. ભગવાન એના ભક્તો માટે લીલા કરે છે કારણ કે એના ભક્તો એને યાદ રાખી શકે લીલાઓ. શ્રીરામજી, બરાબર, તમે વિચાર કરો કે 20 લાખ વર્ષ, 15 લાખ વર્ષ પહેલા થઈ ગયા અને હજી એની જે યશ ગાથાઓ આપણે ગાઈએ છીએ, આસ્વાદન કરીએ છીએ ને, જાણે હમણાં જ હજી શ્રીરામ હતા, આપણને એવું લાગે રામાયણ જોઈએ તો, બરાબર. આ બધી લીલાના કારણે આપણે ભગવાન તરફ એટેચ થઈ શકીએ. બાકી ભગવાન ક્લિયરલી કહે છે કે મને કોઈ કર્મ પ્રભાવિત નથી કરતું. તમે ભૂલી જાઓ મને કોઈ શ્રાપ લાગે છે કે મને કોઈ શ્રાપ આપી શકે, બધી મારી લીલા છે. તો પછી આગળ કે છે કર્મની આટી ઘૂંટીને સમજવી ઘણી મુશ્કેલ છે. માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે, અકર્મ શું છે જાણવું જોઈએ. કર્મની આટી ઘૂંટી અઘરી છે. આપણે ક્યારેય નહીં જાણી શકીએ કે અત્યારે જે આપણે સારું આપણે કોઈ સ્ટેટસ ભોગવી છે અથવા કોઈ ખરાબ સ્ટેટસ ભોગવ્યું છે કયા કારણોસર, ખબર જ નહીં પડે. કર્મની આટી ઘૂંટી ખૂબ અઘરી છે કે ભાઈ પૂર્વજન્મના એવા કયા કર્મ હશે કે અત્યારે હું ડોક્ટર છું, અથવા એવા કયા પૂર્વજન્મના કર્મ હશે કે હું અત્યારે મિલિયોનર નથી, કયા એવા કર્મ હશે, ખબર જ નહીં પડે આપણને. એટલે કર્મની આટીઘૂટી ખૂબ અઘરી છે, સમજવી મુશ્કેલ છે, બરાબર. તેથી માણસે સમજવું જોઈએ કર્મ, અકર્મ, વિકર્મ શું છે. આપણે ગઈકાલે જોયું હતું, બરાબર. ગઈકાલના ચેપ્ટરમાં આપણે કવર કર્યું છે કર્મ, અકર્મ, વિકર્મ શું છે. કોણ કે છે મને કર્મ શું છે? ચાલો, કર્મ એટલે શું
થોડુંક 10 મિનિટ હજી મારે લાગશે, માફ કરજો પ્લીઝ. કર્મ એટલે શું? તમે બધા અનમ્યુટ કરીને બોલી જાઓ. કર્મ એટલે શું? કર્મ એટલે આપણે જે કામ ભૌતિક પ્લેટફોર્મ પર સારું કામ અને સારી પ્રતિક્રિયા આપે. યસ. વિકર્મ એટલે શું? ખરાબ કર્મ ભગવાનના નિયમોનો ભંગ કરે. એક્ઝેક્ટલી. અને અકર્મ એટલે શું? ભક્તિ પ્રવૃત્તિ માટે બનવાનું અને ત્યાગ ને બલિદાન, કોઈ પ્રતિક્રિયા નહીં આપવાની. એક્ઝેક્ટલી. ભક્તિમય કર્મ આપણે બધાએ શું કરવાનું છે? ભક્તિમય કર્મ કરવાનું. Yes, અકર્મ. આ ભગવાન એમ કે છે કે આ સમજવું ખૂબ જરૂરી છે. આ સમજાઈ જાય ને તો એ કર્મથી બંધાતો નથી. કર્મથી બંધાઈશું નહીં તો ફરીથી જન્મ નહીં થાય. જન્મ એટલા માટે જ થાય છે કે આપણે કર્મથી બંધાઈ જઈએ છીએ. બરાબર. તો હવે કે છે કે જે મનુષ્યનો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય છે તે પૂર્ણ જ્ઞાની છે. પૂર્ણ જ્ઞાની હોય ને એ જ ઇન્દ્રિય તૃપ્તિથી દૂર રહી શકે અથવા ઇન્દ્રિય તૃપ્તિથી રહિત રહી શકે. જ્ઞાની હોય, જેને ભગવદ ગીતાનું જ્ઞાન હોય. બાકી તો કહેવાય ને મજા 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 મજા, જિંદગી મિલેગી ના દોબારા. મજા કરી લઈએ ભાઈ, ફરીથી આ જીવન મળે કે નહીં. બરાબર. તો ભગવાન કહે છે કે જે ઇન્દ્રિય તૃપ્તિથી રહિત છે ને કામનાથી, એ પૂર્ણ જ્ઞાની છે એમ સમજાય છે. અને તેને જ સંતજનો એવો કરતા કહે છે કે જેને પૂર્ણ જ્ઞાન રૂપી અગ્નિથી કર્મના ફળને બાળીને ભસ્મ કરી દીધા છે. આપણે જોયું ને કે આ ભગવાનને પણ કર્મના ફળમાં કહેવાય બંધન નથી થતું, તો આપણે કર્મની આટી ઘૂંટી સમજી લઈએ અને ભગવાનનો જન્મ અને ભગવાનનું કર્મ દિવ્ય છે એ જાણી લઈએ તો આપણા બધા કર્મો ફળ છે એ અગ્નિમાં બળીને ભસ્મ થઈ જાય. એટલે ભગવાન છે એ અહીંયા જે દિવ્ય જ્ઞાન છે એને અગ્નિ સાથે સરખાવે છે. આ ચેપ્ટરમાં અલગ અલગ 3 જગ્યાએ ભગવાન અલગ અલગ કહેવાય કે એની એનાલોજી આપે છે. એક જગ્યાએ બોટ તરીકે સરખાવે છે, એક જગ્યાએ અગ્નિ તરીકે, અને જે આગળ આવશે શસ્ત્ર તરીકે ભગવાન કહે છે. તો પોતાના કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરીને સદા સંતુષ્ટ તથા સ્વતંત્ર રહી સર્વ પ્રકારના કાર્યોમાં પરોવાયેલો રહેવા છતાં સકામ કર્મ કરતો નથી. કૃષ્ણ ભક્ત છે, ખૂબ બિઝી હોય, બધા બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જાય, બધા બરાબર. નામની સદાસ પ્રભુજી છે, બધા ખૂબ બિઝી હોય, બરાબર. એટલે ખૂબ સર્વ પ્રકારના કાર્યોમાં એ બધા પરોવાયેલા હોય, છતાં એ સકામ કર્મ નથી કરતા, બધા અકર્મ કરે, બરાબર. સદા સંતુષ્ટ રહે, સ્વતંત્ર રહે, અને એની કોઈ આસક્તિ હોતી નથી, કારણ કે એનું મન છે એ ભગવાનમાં લાગેલું હોય છે. બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જાય તો કહેવાય કે જાય તો એવું કોઈ આસક્તિ ના હોય કે આજે હું આટલી બુક્સ વેચી જ દઈશ ને, અને સાંજે આવે ને એક પણ બુક ના સેલ થાય, બરાબર, ડિસ્ટ્રીબ્યુટ ના થાય તો દુઃખી ના થઈ જાય કે અરે આજ તો મારો ધક્કો માથે પડ્યો. નહીં, જેવી પ્રભુપાદની ઈચ્છા, જેવા નિત્યાનંદ પ્રભુની ઈચ્છા, જેવી કૃષ્ણજીની ઈચ્છા, બરાબર, સંતુષ્ટ રહે છે. જે મનુષ્ય અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે, અચાનક લાભ મળે, અચાનક પ્રમોશન મળે, અચાનક જ કઈ મળે તો ઇટ્સ ઓકે, બરાબર, એનાથી સંતુષ્ટ રહે. જે દ્વૈત ભાવથી રહિત છે, દ્વૈત ભાવ, સુખ દુઃખ, જય પરાજય, લાભ હાનિ, આનાથી રહિત છે, એને કઈ ફરક નથી પડતો, ઈર્ષા નથી કરતો, સફળતા નિષ્ફળતામાં બંનેમાં સ્થિર રહે છે, તે કર્મ કરતો હોવા છતાં પણ બદ્ધ નથી. તો શું કામ? મન અને ઇન્દ્રિયો બધી ભગવાનમાં લાગેલી છે. એને ખબર છે કે ઓરિજિનલ પર્સનાલિટી કૃષ્ણ છે અને મારે ત્યાં જવાનું છે. આ બધું ફાલતુ વસ્તુ છે, અહીંયા જે કઈ તુચ્છ વસ્તુ છે, એટલે એને કઈ ફેર ના પડે. લાભ મળે તો એ ઠીક છે, મળતો હોય તો ઠીક છે, ના મળે, દુઃખ મળે તો એને કઈ ફરક નથી પડતો. આ સ્થિતિ બહુ ઊંચી છે, બરાબર, પણ ભગવાન એ સમજાવે છે કે આ સ્થિતિમાં આવીએ તો બદ્ધ થતા નથી, બરાબર. એટલે કર્મ કરવા છતાં બંધન કેમ ના થાય એ ભગવાન આપણને આ શ્લોકમાં સમજાવે છે. કારણ કે ઈર્ષા ક્યારે આવે? બહુ દ્વંદ્વો હોય ને, સુખ ને દુઃખ ને આ બધામાં બહુ આપણે પડવું હોય તો જ આપણને ઈર્ષા આવે. મારું બાજુવાળાએ મારા કરતા મોટું મકાન બનાવી લીધું, હું કેમ ના બનાવું, બરાબર, એટલે આપણે ઈર્ષા આવે. જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે અને જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત થયેલો છે તે સંપૂર્ણપણે દિવ્યતામાં લીન થાય છે. ભૌતિક પ્રકૃતિના જે કઈ ગુણો છે આપણે આગળ જોઈશું, સત્વ, રજ અને તમ, આનાથી જે પરે છે એમાં એની આસક્તિ નથી. દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત છે ને દિવ્યતામાં લીન છે, એટલે ભગવાનના જે કઈ ગુણ ગાન રૂપ લીલામાં લીન છે. બે જે બેઠા છે ષડ ગોસ્વામીઓ છે, બરાબર, એમાંથી 2 ગોસ્વામીઓ છે. જે મનુષ્ય કૃષ્ણ ભાવના અમૃતમાં પૂરેપૂરો તલ્લીન રહે છે અને તેને પોતાના આધ્યાત્મિક યોગદાનને કારણે અવશ્ય ભગવત ધામની પ્રાપ્તિ થાય છે, ભગવાન કહે છે. કારણ કે તેમાં હવન પણ બ્રહ્મ છે, અર્પિત આહુતિ પણ બ્રહ્મ છે. આખા શ્લોકમાં તમે જો વારંવાર બ્રહ્મ છે, બ્રહ્માર્પણમ, બ્રહ્મ હવિ, બ્રહ્માગ્નો બ્રહ્મણાવતમ, બ્રહ્મેવ તેન ગંતવ્યમ, બ્રહ્મ કર્મ સમાધિના, બ્રહ્મ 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 બ્રહ્મ. તો બ્રહ્મનો અર્થ ક્યાં કયો કરવો એ આપણને ભગવાનના જે શાશ્વત ભક્તો હોય ને, આચાર્ય હોય, એ આપણને સમજાય. બ્રહ્મ શબ્દ આવે એટલે માયાવાદીઓ ખુશ થઈ જાય, બ્રહ્મ બ્રહ્મ નહીં, બ્રહ્મનો અર્થ છે દિવ્ય, બરાબર.
ભગવાનની સેવામાં જે કઈ લાગેલું હોય, ભગવાન સાથે જે કઈ સંકળાયેલું હોય, એ બધી વસ્તુને બ્રહ્મ કહેવાય. ઇવન આત્માને પણ બ્રહ્મ કહેવાય. એટલે નથી કહેતા અહમ બ્રહ્માસ્મિ, આત્માને પણ બ્રહ્મા કહેવાય, બ્રહ્મ કહેવાય. એટલે અહમ બ્રહ્માસ્મિ એટલે હું બ્રહ્મ, એટલે હું ભગવાન નહીં. ભગવાન માટે પરમ બ્રહ્મ શબ્દ વપરાય છે, પરમ બ્રહ્મ. અને બ્રહ્મ ભગવાન સાથે જેટલી વસ્તુઓ સંકળાય છે, જે કઈ, એ બધું બ્રહ્મ છે, એ બધું દિવ્ય છે. એટલે આહુતિ પણ દિવ્ય છે, બરાબર, અને હવન પણ બ્રહ્મ છે. ભગવાનની સેવામાં જે કઈ લાગે છે બધું બ્રહ્મ છે, બધું દિવ્ય છે. તમે વિચાર કરો કે તમે મંદિરે જાઓ તો ત્યાં ઓલી સ્ટીલની રેલિંગ હોય, બરાબર, તમે ત્યાં અડીને આ રીતના પગે લાગો, અથવા તો માર્બલનો ફ્લોર હોય, તમે ત્યાં દંડવત કરો. હવે એ જ માર્બલ છે એ ત્યાં કારખાનામાં હોય તો આપણે ત્યાં ક્યારેય જાય છે દંડવત કરવા માટે? હા, ઓલી આરતી આવે આપણી પાસે તો આપણે આમ આરતી નામ અડીને અને આપણે આમ કહેવાય કે આરતી લેતા હોઈએ. હવે એ જ આરતી છે કંસારાની દુકાનમાં હોય કોપરની, તો આપણે ક્યારેય અડીને આમ કરીએ છીએ? નથી કરતા. તો અહીંયા ભગવાન કહે છે મારી સેવામાં જે લાગે છે ને એ બધું બ્રહ્મ થઈ જાય છે. સેમ પ્રભુપાદજી છે ભગવાનની સેવામાં લાગી ગયા છે, તો અત્યારે વિશ્વમાં આ દરેક સમયે પ્રભુપાદની કંઈક ને કંઈક અત્યારે ગુણગાન ચાલુ હશે, ક્યાંક આરતી ચાલુ હશે, કારણ કે ભગવાનમાં લાગી ગયા ને, એ પણ દિવ્ય થઈ ગયા. કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને સારી રીતના પૂજે છે અને કેટલાક પરબ્રહ્મ રૂપી અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે. ઇટ્સ ઓકે, ઘણા બધા અલગ અલગ પ્રકારના બરાબર યજ્ઞ હોય છે અને બધા કરતા હોય છે. પણ આપણને તો ખબર પડી ગઈ, આપણને ભગવાને કાલે જ આપણે બરાબર મેં તમને સમજાવ્યું અને આગળ પણ આવશે 10મા અધ્યાયમાં કે યજ્ઞ એક્ઝેક્ટલી શું, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ, બરાબર, જે જપ છે એ સાચો યજ્ઞ છે, એ જ કરવો જોઈએ. મન તથા ઇન્દ્રિયના નિગ્રહ દ્વારા આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવામાં રુચિ ધરાવતા બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કાર્યોને સંયમિત કરી અને મન રૂપી અગ્નિમાં આહુતિ તરીકે આપે છે. અહીંયા જે ભગવાન વાત કરે છે અષ્ટાંગ યોગની વાત કરે છે. ઘણા બધા આવી રીતના તપ કરતા હોય છે, કઠોર તપ કરે, કઠોર સાધના કરતા હોય છે, ઇન્દ્રિયોનો નિગ્રહ કરવાની કોશિશ કરે. પણ પ્રભુપાદજી લખે છે કે તમે કૃષ્ણ ભાવનામૃતમાં આવો તો તમારે ઇન્દ્ર નિગ્રહ કરવાની જરૂર નહીં પડે, તમારે પરાયણ ઇન્દ્રિયોને ખેંચી રાખવાની જરૂર નહીં પડે. તમે ઇન્દ્રિય તમારી ભગવાનમાં લગાડશો, તમારી ઓટોમેટિક ઇન્દ્રિય તૃપ્તિની જે ઈચ્છાઓ છે એ શાંત થશે, બરાબર. તો યજ્ઞના અર્થને જાણનારા સર્વ યજ્ઞ કરતાઓ પાપ કર્મમાંથી મુક્ત થઈ જાય છે. ખરેખર યજ્ઞનો અર્થ શું છે જાણવો પડે. યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ શ્રીમદ ભાગવતમ પણ કહે છે અને ભગવાન સ્વયં ભગવદ ગીતામાં આવીને કહે છે પાપ કર્મમાંથી મુક્ત થઈ જાય છે અને યજ્ઞોના ફળરૂપી અમૃતનું આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશ આગળ વધે છે, ભગવાનના ધામ તરફ જાય છે, બરાબર. તો આપણા માટે કયો યજ્ઞ છે? યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ. તો ભગવાન કહે છે કે હે પુરુષ શ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી. તો પછી બીજા જન્મમાં એ સુખી રહેશે એવી કામના કઈ રીતના કરી શકે છે, બરાબર. આ લોકમાં યજ્ઞ વગર તો આ લોકમાં સુખી નહીં થઈ શકે. યજ્ઞ એટલે જપ યજ્ઞોસ્મિ. આપણે આગળ જોઈશું કે ઇવન તમારે ભૌતિક સુખ સંપત્તિઓ જોતી હોય ને તોય તમારે ભગવાનને અર્પણ કરવું જ પડે, દેવોને અર્પણ કરવું જ પડે, સર્કલ તમારે પૂરું કરવું પડે. કદાચ ભગવાન પ્રત્યે ભક્તિ ના હોય ને તો ત્યાં જ્યાં સુધી દેવોને ભગવાનને અર્પણ નહીં કરો ને ત્યાં સુધી ખૂબ અઘરું છે. એટલે આ લોકમાં સુખી ના રહી શકીએ તો એવું કેમ કેવાય અપેક્ષા રાખે કે બીજા જન્મમાં સુખી થશે? અનેક પ્રકારના યજ્ઞો છે, વેદ સંમત છે. એવું નથી કે બીજા બધા જે કઈ યજ્ઞો છે સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ છે એ બધા વેદ સંમત છે. એવું નથી કે કોઈ માણસ નવરો બેઠો તો ચાલો થોડાક યજ્ઞ લખી નાખવું, એવું નહીં. વેદ સંમત છે. સર્વ વિવિધ પ્રકારના કર્મોમાંથી ઉદ્ભવે છે. જેવા જેના ગુણ, જેવા જેના કર્મો એ મુજબ એ યજ્ઞોને સિલેક્ટ કરે છે. તેમને આ પ્રમાણે જાણીને તું મુક્ત થઈ જશે. આપણા ગુણ પ્રમાણે આપણે યજ્ઞને સિલેક્ટ કરી, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ સિલેક્ટ કરી અને આપણે પણ મુક્ત થઈ શકીએ. ખાસ આપણે જોવું જોઈએ. એ શત્રુઓનું દમન કરનારા અર્જુન દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે. હવે અર્જુન પાછો કન્ફ્યુઝનમાં પડશે કે ભગવાન તમે પાછો જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે એમ કહો છો, બરાબર. ઘડી કેમ કહો છો કે તું કર્મ કર, ઘડી કેમ કહો છો જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે, બરાબર. એટલે ફરીથી 5મું ચેપ્ટર આવશે કર્મયોગ, બરાબર. અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મ દિવ્ય જ્ઞાનમાં પરિણમે છે. દ્રવ્યમય યજ્ઞ કરતા જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે. ભગવાનને જાણવા એ શ્રેષ્ઠ છે. હવે ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે તદ્વિધિ પ્રણિપાતેન, કે ભાઈ કઈ રીતના જ્ઞાન મેળવવું, કોની પાસેથી જ્ઞાન મેળવવું, શું રીત છે? તો ભગવાન કહે છે કે સદગુરુના શરણે જઈને સત્યને જાણવાનો તું પ્રયાસ કર, તેમને વિનમ્ર થઈને તું પ્રશ્ન પૂછ, તેમની સેવા કર અને તે પ્રબુદ્ધ મહાત્મા તને જ્ઞાનોપદેશ કરી શકશે, કારણ કે એને સત્યનું દર્શન કર્યું છે. તદ્વિધિ પ્રણિપાતેન, ગુરુ પાસે જવાનું, શું કરવાનું, બરાબર. તો કે વિનમ્ર થઈને પ્રશ્ન પૂછવાના. એવું નહીં કે ગુરુ પાસે જઈને ભાઈ એવું નથી તમે જ જાણો છો, હું જાણું છું, મેં ભગવદ ગીતા વાંચેલી છે, મને ખબર છે,
આ તો હું આવ્યો છું તમારી પાસે કઈ નવીન જાણવા મળે તો શું કે સામેવાળા ગુરુ, હવે તું જાણે જ છો તો ભાઈ હું તને શું આપી શકું. એટલે ભગવાન આ શિષ્યની ક્વોલિફિકેશન કે છે કે વિનમ્ર થઈને પ્રશ્ન પૂછવા પડે. પછી આગળ, અને બીજું પ્રશ્ન કેવા પૂછવા પડે. મોટા ભાગે અત્યારે એમના ગુરુ પાસે જાય તો પ્રશ્ન કેવા પૂછે કે ભાઈ ધંધામાં બહુ સારું નથી, અમારા દીકરાના લગ્ન નથી થતા, શું કરવું ગુરુ મહારાજ. ગુરુ મહારાજ વળી કઈક સોલ્યુશન કાઢે. બરાબર, તો એવા નહીં, આધ્યાત્મિક પ્રશ્ન પૂછવા જોઈએ, શાશ્વત પ્રશ્નો પૂછવા જોઈએ, જેમાં આપણું શ્રેય રહેલું છે એવા પ્રશ્ન પૂછવા જોઈએ, પ્રેયના પ્રશ્ન પૂછવા ના જોઈએ. તો એ પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાન ઉપદેશ કરશે. એટલે ગુરુ, ઘણા બધા એમ કે ને ભાઈ ગુરુની શું જરૂર છે, ડાયરેક્ટ ભગવાનને માનીએ તો ના ચાલે, ડાયરેક્ટ મંદિરે જઈને ભગવાનને જ હું પગે લાગુ પ્રણામ કરું ના ચાલે, ડાયરેક્ટ એપ્રોચ કરી ના ચાલે. આ જે બોલીવુડ હોલીવુડના મૂવીઓ આવે છે ને એના કારણે આપણે બધાનું કેવાય બ્રેન વોશ કરી દીધું છે, પીકે આવી બધી મૂવીઓના કારણે. પણ ભગવાન ક્લિયરલી કે છે કે ગુરુ હોવા જોઈએ. બરાબર, ડાયરેક્ટ એપ્રોચ ના થાય, ગુરુ દ્વારા આપણને આત્મ સાક્ષાત્કાર થઈ શકે. પછી ભગવાન પોતે કહે છે ગુરુની સેવા કર. હવે ગુરુની સેવા એટલે કઈ ગુરુ એવું નથી કહેવાના તમારા કહેવાય પગ દબાવ. ગુરુની સેવા, ધારો કે પ્રભુપાદની સેવા એટલે શું, પ્રભુપાદ પોતે કહે છે કે તમે બુક ડિસ્ટ્રીબ્યુશન કરો, બરાબર, ભગવાનનું જ્ઞાનને તમે વેચો, બરાબર, આ જ સેવા છે. મતલબ ઇનડાયરેક્ટલી ભગવાનની સેવા એ ગુરુની સેવા છે. ગુરુ એ જ કહેવાના છે ભગવાનની સેવા કરવા માટે. તો તમારે બધાએ પણ કરવું જોઈએ ભગવાનની સેવા, ગુરુની સેવા. પછી જો તને બધા પાપીઓમાંથી પણ મોટો પાપી ગણવામાં આવે, ઘણા બધાને એમ થાય હું તો બહુ મોટો પાપી છું, મેં તો ઘણું બધું પેલા કહેવાય ખરાબ કર્મો કરેલા છે, હવે કઈ રીતના ભગવદ ગીતા મારા હાથમાં આવે તો એ તો શક્ય નથી કે હું આ સમજી જ નહીં શકું. તો ભગવાન કે છે તોય તું આ દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં બેસી તો જા ભાઈ એક વખત ભગવદ ગીતા ખોલ, વાંચવાનો પ્રયત્ન કર, સમજવાની કોશિશ તો કર ભલા માણસ. તું સીધું એમ કે હું પાપી છું નહીં, તું આવી જા. બરાબર, તો ત્યારે દુઃખોના સાગરને પાર કરી દઈશ. ભગવાન કે છે કે તો ત્યારે તું દુઃખોના સાગરને પાર કરી દઈશ. આગળ કે છે કે જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે ને, એવી રીતે હે અર્જુન જ્ઞાન રૂપી અગ્નિ ભૌતિક કર્મોના સર્વ ફળને ઇન્દ્રિયોને અવાજ નથી આવતો પ્રભુજી. છે અને તે હરે કૃષ્ણ હવે આવે છે. હરે કૃષ્ણ, હા હવે આવ્યું. બરાબર છે. ઓકે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે અને તે પ્રાપ્ત કર્યા પછી તરત પરમ આધ્યાત્મિક શાંતિને પ્રાપ્ત કરે છે. પરંતુ જે અજ્ઞાની શ્રદ્ધા છે, કૃષ્ણ શંકા છે, કોણે કૃષ્ણજીએ ભગવદ ગીતા બોલેલી છે. આવા જે માણસો છે ભગવત ભાવના પામતા નથી. જો અહીંયા એનું પણ ભગવાન કહી દે છે કે ડાઉટ છે એનું શું થશે, તેમનું પતન થાય છે. ભગવાન પોતે કહે છે કે આવા માણસોનું પતન થવાનું છે. હરે કૃષ્ણ છે ને, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુ નેટવર્ક પ્રોબ્લેમ લાગે છે. બ્રેક ઓકે, તો એ થવામાં છે. આ લાસ્ટ શ્લોક આના પછી એક સ્લાઇડ છે. તો જેને ડાઉટ છે એની શું ગતિ થાય છે, ભગવાન કે છે કે એનું પતન થાય છે. એટલે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં સતત ફેરા રાખે. હૃદયમાં જે સંદેહ છે એને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે તું કાપી નાખ ને તું ઉભો થા ને તું યુદ્ધ કર. બરાબર, તો આ સાથે આપણું ચેપ્ટર પૂર્ણ થાય છે. કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે. Thank you so much. દિવ્ય જ્ઞાન. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. અવાજ કપાય છે? અવાજ કપાય છે. ઓકે, યસ. ઓકે, હવે કોઈને કઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. એક પ્રશ્ન છે બોક્સમાં. ચેટ બોક્સમાં પ્રશ્ન છે, શું છે?